શરૂ કરીએ છીએ. તો હરે કૃષ્ણ એવરીવન, સ્વાગત છે તમારું બધાનું ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ. હરે કૃષ્ણ પ્રભુજી. કૃષ્ણ પ્રેસા પ્રભુ, હરે કૃષ્ણ એવરીવન. કૃષ્ણ મધુસૂદન પ્રભુ, ભૂપતજી, ધર્મેશજી, જલપાજી, ઝંખના બારોટજી, મધુસૂદન પ્રભુ, મૌલીજી. હરે કૃષ્ણ. જેના બેકગ્રાઉન્ડમાં અવાજ હોય ને. હરે કૃષ્ણ રૂપલજી, સુરેશભાઈ, હરે કૃષ્ણ. બેકગ્રાઉન્ડમાં અવાજ હોય ને માઇક મ્યુટ કરી દેવાનું. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. સ્વાગત છે તમારું બધાનું હૃદયપૂર્વક તમને બધાનું આવકારું છું. વેલકમ એવરીવન. તો શરૂઆત કરીએ. સ્લાઇડ વિઝિબલ છે? બોલો, રાધા ગોવિંદજીના દર્શન થાય છે કે નહીં? હા પ્રભુજી. જિગ્નેશ દરબારજી, હરે કૃષ્ણ All well? પ્રભુજી. હરે કૃષ્ણ. યસ. તો ચલો કન્ટિન્યુ કરીએ. શ્રી શ્રી રાધા ગોવિંદજીની કૃપાથી 9મો અધ્યાય શીખવાની, સમજવાની કોશિશ કરીશું. મંગલાચરણથી આપણે શરૂઆત કરીશું. ભગવાનના શુદ્ધ ભક્ત, શાશ્વત ભક્ત શ્રીલ પ્રભુપાદજીના ચરણોમાં સતકોટી વંદન કરીશું આપણે અને શરૂઆત કરીશું. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્मै શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાંતિકમ. વંદેહમ શ્રી ગુરુમ શ્રીયુતાપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગ્રજાતમ સગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામી હરિપ્રિયે. નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામિનિતિ નામિને. નમસ્તે સરસ્વતી દેવી ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશ તારિણે. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ એવરીવન. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. વેલકમ એવરીવન, વેલકમ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો આપણે 8મો અધ્યાય ભણી ગયા છીએ. બધાને યાદ છે ને? 8મા અધ્યાયનું નામ બોલી જાવ, ચલો ફટાફટ. 8મા અધ્યાયનું નામ ભગવત પ્રાપ્તિ. પ્રાપ્તિ, અક્ષર બ્રહ્મ યોગ. યસ, થેન્ક યુ એવરીવન. કે જિગ્નેશ દરબારજી, તમારો હેન્ડ રેસ હતો કઈ? હરે કૃષ્ણ પ્રભુજી. હાજી, કન્ટિન્યુ કરો પ્રભુ, કન્ટિન્યુ. બરાબર. તો બધાનું સ્વાગત છે ફરીથી. અને 8મો અધ્યાય આપણે સરસ મજાનું ભણી ગયા છીએ. આઈ હોપ કે તમે બધા થોડું સ્ટડી કર્યું હશે, રીડ કર્યું હશે. બરાબર ને? તો 8મા અધ્યાયમાં આપણે જોયું તો અર્જુનજી અલગ અલગ પ્રશ્નો પૂછે છે, ભગવાન જવાબ આપે છે. મૃત્યુ સમયે ભગવાનનું કઈ રીતના સ્મરણ કરવું ભગવાન સમજાવે છે આપણને. અંતકાલે ચ મામેવ સ્મરણ મુક્ત્વા કલેવરમ. અંતકાલે જો કૃષ્ણનું સ્મરણ થશે તો આપણને ભગવત પ્રાપ્તિ થશે. બરાબર ને? નહીં થાય તો જે યાદ કરશું તે પ્રાપ્ત થશે. આપણે એ જોયું છે આગળ. બરાબર ને? બહુ ક્લિયર છે. અને પછી આપણે જોયું યોગ મિશ્ર ભક્તિ યોગ. કે ભાઈ આપણે જોયું હતું ને, અંધારિયું, અંજવાળિયું, કૃષ્ણ પક્ષ ને શુક્લ પક્ષ ને ઉત્તરાયણ, દક્ષિણાયન. બરાબર? આમાં શરીર છૂટે તો આ ગતિ થાય, આમાં શરીર છૂટે તો સ્વર્ગની પ્રાપ્તિ, આમાં શરીર છૂટે તો ચંદ્રલોકની પ્રાપ્તિ. આ બધું જોયું. ભગવાને એ પણ કીધું કે આ રીતના શરીર છોડવાના જે અલગ અલગ બરાબર જે મુખ્ય 2 માર્ગો છે. બરાબર? ભક્તો જાણે છે પણ ભક્તો એમાં પડતા નથી. ભગવાને કીધું છે. બરાબર? ભગવાને એ પણ કીધું છે મારા ભક્તોએ ચિંતા કરવાની જરૂર. તસ્યા અહમ સુલભ પાર્થ. હું તો એના માટે સુલભ છું. એને કઈ ટેન્શન જ નથી. અંધારિયું છે ને, અંજવાળિયું છે ને, ઉત્તરાયણ છે ને, દક્ષિણ શિયાળું, એ બધું યોગીઓ તમે બધા વિચારો. મારા ભક્તો એ ચિંતા નથી. મારા ભક્તો મારી ભક્તિમાં લીન છે. ગમે ત્યારે શરીર છૂટે ધામમાં એન્ટ્રી એની કન્ફર્મ છે. ભગવાન પોતે કે છે. બરાબર? તો આપણે ભણી ગયા અને આપણે જોયું કે સર્વોચ્ચ જે નિવાસ સ્થાન આપણું પ્રાપ્ત કરવું, એના માટે ભક્તિ સિવાય બીજો કોઈ ઓપ્શન નથી. એટલે આ રીતના આપણે 9મા અધ્યાયમાં અનન્ય ભક્તિ યોગ નું આપણે દર્શન કર્યા.
આની પેલા આપણે સોરી 8મા અધ્યાયમાં છેલ્લે આપણે અનન્ય ભક્તિ યોગ, અને આની પેલા આપણે જોયું ને તો કર્મયોગ આપણે ભણી ગયા, સાથે થોડીક ભક્તિ હતી. જ્ઞાન યોગ ભણી ગયા, સાથે થોડીક ભક્તિ હતી, મિશ્ર હતું. even 8મા અધ્યાયની અંદર યોગ મિશ્ર ભક્તિ, એનું બીજું નામ એ પણ છે યોગ મિશ્ર. I cannot turn on my video because I am at work. Yes, no problem. જેના માટે પોસિબલ હોય એ વિડીયો ઓન કરજો, બરાબર? કારણ કે પ્રી ભક્તિ શાસ્ત્રી તમારું ચાલુ છે, તમારે બધા વિડીયો ઓન રાખવો એ કમ્પલસરી છે. તમારે સાધના ચાર્ટ ભરવો, એટેન્ડન્સ એ કમ્પલસરી છે. મને એવી ગાઈડલાઈન આવેલી છે કે જે લોકો સાધના ચાર્ટ નથી ભરતા એ લોકોને વેઇટિંગ રૂમમાં મૂકી દો. મેં રિક્વેસ્ટ કરી છે કે પ્રભુ એવું નથી કરવું, બરાબર? કે એટલી શ્રવણ કરે ને, સાંભળવાથી પણ પવિત્ર થશે ધીમે ધીમે, બરાબર? પણ છતાં હું તમને બધાને કહું છું, નહીતર મારે તમને બધાને પર્સનલી ફોન કરવાનો છે. જે લોકો સાધના ચાર્ટ નથી ભરતા, જે લોકો એટેન્ડન્સ નથી ભરતા, તમારે પર્સનલી મારો સમય કાઢીને મારે તમને કોલ કરવો પડશે. તમે ઈચ્છો છો કે મારે કોલ કરવો પડે, તમને સાધના ચાર્ટ ભરવા માટે, એટેન્ડન્સ માટે સમજાવવા પડે, બરાબર? તો પ્લીઝ તમને બધાને વિનંતી છે, થોડા સિરિયસ થઈ જાવ, બરાબર? તો અનન્ય ભક્તિ યોગ અહીંથી આપણે શરૂઆત કરીએ છીએ. આમ તો જો અનન્ય ભક્તિ યોગ 7મા અધ્યાયથી શરૂઆત થઈ ગઈ છે. 6ઠા અધ્યાયના અંતે ભગવાને કીધું ને, યોગિનામ આપી સર્વે સામદ્ગતે અંતરાત્મના શ્રદ્ધાવાન ભજતે યોમામ સમયુક્ત તમો મત, કે ભાઈ સૌથી ઊંચો ભક્તિ, બરાબર, સૌથી શ્રેષ્ઠ કક્ષાનો યોગી કોણ? તો ભગવાને ત્યાં આપી દીધું, શું? તો કે ભક્તિ યોગી. એટલે 7મા અધ્યાયમાં ભગવાને એનું જ્ઞાન આપણને આપ્યું, પરાશક્તિ, અપરાશક્તિ. એટલે ત્યાંથી જ અનન્ય ભક્તિ યોગની શરૂઆત થાય. પણ વચ્ચે એક 8મો અધ્યાય રહ્યો ને, એ થોડું ડાયવર્ઝન હતું, કોઈને ખબર ના હોય એટલા માટે ભગવાને યોગ મિશ્ર ભક્તિ યોગ એમાં એડ કરીને એક સાઈડના ટોપિક તરીકે આપણે સમજાવી દીધો. બાકી 7મો અને 9મો જે અધ્યાય છે ને, એ બેમાં સિમિલારિટી છે, બેનું કનેક્શન છે, બરાબર? હવે આ જે 9મો અધ્યાય છે, આ તમને ખબર છે કે પેલા જે 6 અધ્યાય છે એ કર્મયોગના, છેલ્લા જે 6 અધ્યાય છે એ જ્ઞાન યોગના, બરાબર? અને વચ્ચેના 6 અધ્યાય છે ભક્તિ યોગના. આપણે સેન્ડવિચ લેવલ 1માં ભણતા હોઈએ છીએ, બરાબર? તો એ સેન્ડવિચ ની અંદર પણ જે સેન્ટરનો અધ્યાય છે એ 9મો અધ્યાય છે, મોસ્ટ સેન્ટર, બરાબર? એટલા માટે આ અધ્યાય છે, આમ તો ભગવદ્ ગીતાના એક એક શ્લોક ને એક એક શબ્દ મહત્વના છે, પણ 9મો અધ્યાય છે એમાં ગુહ્યતમ જ્ઞાન આપણને પ્રાપ્ત થવાનું છે. 3 જ્ઞાન છે, ગુહ્ય, ગુહ્યતર અને ગુહ્યતમ. એમાં ગુહ્યતમ જે જ્ઞાન છે ને એ 9મા અધ્યાયમાં પ્રાપ્ત થાય છે. એટલા માટે ખૂબ જ મહત્વનો અધ્યાય છે. અને આ અધ્યાયના જે વિભાગો છે, ભગવાન પેલા તો લાયકાત કહેશે કે શું લાયકાત છે, જેને 9મો અધ્યાય સમજાય એની લાયકાત શું, પહેલું. બીજું, પછી ભગવાન અચિંત્ય ભેદાભેદ, આ ભૌતિક જગત સાથેનો એનો જે સંબંધ છે ને એ સમજાવશે. સમજવો થોડો અઘરો છે, ક્યારેક ગોટાળે ચડી જવાય એવું છે, પણ અચિંત્ય ભેદાભેદ એટલે શું? કોઈને ખબર છે અચિંત્ય ભેદાભેદ? કોઈ સમજાવી શકે આ શબ્દ ખાલી શોર્ટમાં? અચિંત્ય ભેદાભેદ તમને ખબર છે? આપણે ગૌડીય વૈષ્ણવ સંપ્રદાયમાં છીએ અને આપણો જે સિદ્ધાંત છે. હરે કૃષ્ણ. પૂનમજી બોલો. હા, એટલે આપણે ભગવાન સાથે ગુણાત્મક એકતા છે, પણ આપણે એમની ક્વોલિટી વાઇઝ નથી. ક્વોલિટી છે, ક્વોન્ટિટી વાઇઝ નથી. એને કહેવાય અચિંત્ય ભેદ અભેદ. ખૂબ સરસ માતાજી. બોલો, બીજા કોઈને કઈ ઉમેરવું છે? અચિંત્ય ભેદાભેદ એટલે એક છે અને એક નથી, પણ એને કહેવાય ભેદય છે અને અભેદય છે. કેવું છે? અચિંત્ય, બરાબર? એક સાદું ઉદાહરણ આપું. માટીનો ઘડો, એમાં માટી પણ છે, બરાબર, અને બીજું માટી, બે એક પણ છે. માટી અને માટીનો ઘડો બે એક પણ છે, પણ છતાં બે જુદા જુદા પણ છે. માટીના ઘડામાં પાણી ભરી શકાય અને એમાંથી પાણી લઈને પી શકાય. જ્યારે માટી હોય એમાં પાણી નાખો તો શું થાય? કાદવ થાય, પી ના શકાય. બે માટી છે, પણ એકમાં પાણી નાખો તો પી શકાય અને બીજામાં પાણી નાખો તો કાદવ થાય. આને કહેવાય અચિંત્ય ભેદાભેદ, બરાબર? ભેદ પણ છે, અભેદ્ય છે, બરાબર? આવી જ રીતના આપણા માથાના વાળ છે, આપણી સાથે જોડાયેલા છે, પણ બાર્બરની દુકાને ગયા હોય ને બાર્બર કાપી નાખે પછી આપણે કઈક મારા વાળ છે, લાવું હું લેતો જાઉં ભેગું. આપણે એમ કઈ ના હવે ઘરે જઈને તરત નાહવું પડશે, સાફ કરવા પડશે. ભેદ પણ છે ને અભેદ છે. એટલે જગતમાં બધી જ વસ્તુમાં અચિંત્ય ભેદાભેદ છે. એવી જ રીતના આપણો જે સિદ્ધાંત છે અચિંત્ય ભેદાભેદનો સિદ્ધાંત છે. આપણે ભગવાનના અંશ છીએ, આપણાની અંદર પણ ભગવાન જેવા ગુણો છે, પણ છતાં આપણે ભગવાન નથી. ભગવાન ભગવાન છે, આપણે એના અંશ છે. આપણામાં ને ભગવાનમાં ગુણાત્મક એકતા છે, બરાબર? પણ
ક્વોન્ટિટેટિવ એકતા નથી. ક્વોન્ટિટીમાં ભગવાન વિભુ છે અને આપણે અણુ છીએ. બરાબર. તો આ ભગવાન સમજાવશે. પછી ઉપાસકો અને બિન ઉપાસકોની વાત થશે. એટલે કે જે ભગવાનમાં શ્રદ્ધા ધરાવે છે નથી ધરાવતા. પછી ભક્તિ, સર્વોચ્ચ ઉદ્દેશ્ય શું છે, અને છેલ્લે સીધી ભક્તિ કરવાની ભવ્યતા શું છે. તો આ રીતના આ અધ્યાયની શરૂઆત કરીએ અને આના જે વિભાગોની આજે ચર્ચા કરી એ જ વિભાગો છે. 5 વિભાગો છે. બરાબર. અને પેલા વિભાગની અંદર આપણે જઈએ અને 9.1 અનુવાદ તમારે વાંચવાનો છે. કોઈ પણ એક વ્યક્તિ અનુવાદ વાંચી શકે છે. ચલો સ્ટાર્ટ કરો. હરે કૃષ્ણ પ્રભુ. યસ સ્ટાર્ટ. હિરલ માતાજી. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, પ્રિય અર્જુન, તું કદાપી મારી ઈર્ષા કરતો નથી. તેથી હું તને આ પરમ ગુહ્ય જ્ઞાન તથા સાક્ષાત્કાર વિશે જણાવીશ કે જે જાણી તું ભૌતિક અસ્તિત્વના સર્વ કલેશોમાંથી મુક્ત થઈ જઈશ. ભગવાન છે પહેલો શ્લોક ભગવાન બોલી રહ્યા છે. શ્રી ભગવાન ઉવાચ ઇદમ તુ તે ગુહ્યતમમ પ્રવક્ષ્યામ અનસૂયવે જ્ઞાન વિજ્ઞાન સહિતમ યજ્ઞાત્વા મોક્ષસે શુભાત. આ શ્લોકની અંદર સૌથી ઇમ્પોર્ટન્ટ શબ્દ કયો છે? પકડો. અનસૂયવે. અનસૂયવે. કોણ બોલ્યું? આરતી માતાજી. હરે કૃષ્ણ. આરતીજી. યસ, થેન્ક યુ માતાજી. સૌથી મહત્વનો શબ્દ છે. આમ બધા શબ્દ મહત્વના છે, પણ અનસૂયવે ખૂબ જ મહત્વનું છે. કારણ કે આ યોગ્યતાની વાત છે, લાયકાતની વાત છે, ક્વોલિફિકેશનની વાત છે. ઈર્ષા ના હોવી જોઈએ. આપણને બધાને ઈર્ષા છે, એટલા માટે તો આપણે બધા અહીંયા છીએ. અહીંયા બધા હેરાન થાય છે. શું કામ? વાય? કારણ કે આપણે કૃષ્ણ સાથે ઈર્ષા. હું નથી માનતો કૃષ્ણ છે, ભગવાન છે. હું માનતો ને ઘણા બધા ન કે હું નથી માનતો તમારા કૃષ્ણને. શું કર્યું હતું કૃષ્ણ? અમને બધાને ખબર છે. રાસલીલા કરતા હતા, ડાન્સ કરતા હતા, ચોરી કરીને ખાવાનું. શું કામ ભાઈ આવું? તો કે તત્વ જ્ઞાન નથી. ખરેખર કૃષ્ણને તત્વ તો જાણતા નથી. કોણ ગોપીઓ છે ને ખબર જ નથી. શું રાસલીલા છે ખબર જ નથી. બાકી આવી ચર્ચા કરે ને તો રાસલીલા છે એ કહેવાય ને કે વેદો, ઉપનિષદો, પુરાણો, જ્ઞાન, બધા જ્ઞાનનું જે અલ્ટિમેટ જે સાર અને ભક્તિનું જે અલ્ટિમેટ તત્વ છે રાસલીલા છે. નરસિંહ મહેતા 7 દિવસ સુધી શિવલિંગને બરાબર ને કહેવાય કે વીંટળાઈને રહે છે. શિવલિંગને. શિવજીના ભક્ત હતા નરસિંહ મહેતા નાના હતા ત્યારે. તો શિવજી ખૂબ પ્રસન્ન થાય છે કે બાકી બધા તો બહુ બધું અર્પણ કરે, પણ તે તારું શરીર મને 7 દિવસ સુધી અર્પણ કરી દીધું. બોલ બોલ શું જોઈએ તારે? નરસિંહ મહેતા કહે છે, તું મને ખબર નથી મારા માટે શું હોય. અર્જુનની જેમ જ જો. આપણને એમ થાય કે નરસિંહ મહેતાને શું ખબર પડતી? અભણ. નહીં. અર્જુન પણ કહે છે ને, ભગવાન મારું શ્રેય હોય મને આપો. શું શ્રેય અને પ્રેયની આપણે વાત કરીએ છીએ. નરસિંહ મહેતા શિવજીને એમ કહે છે કે મને ખબર નથી, પણ તમારા માટે જે કલ્યાણકારી હોય ને એ મને આપો. કોના માટે? શિવજી માટે. તો ત્યારે શિવજી એમ કે છે, મારા માટે કલ્યાણકારી છે કૃષ્ણનું નામ. મારા માટે કલ્યાણકારી છે મારા ઈષ્ટ રાધા કૃષ્ણ, એમની લીલાઓ. તો ચાલ હું તને લઈ જાઉં. અને શિવજી લઈ જાય છે નરસિંહ મહેતાને રાસલીલાના દર્શન કરાવવા, અને એ ભગવાનનું નામ આપે છે. પછી નરસિંહ મહેતા ભગવાનના અનન્ય ભક્ત બની જાય છે. બરાબર. નરસિંહ મહેતા બીજું કોઈ નહીં, મુચુકંદ હતા. મુચુકંદ આપણે ક્યારેક એની પણ કથા કરીશું. બરાબર. તો આવા અમુક માણસો હોય છે. ચોરી કરીને ખાવું, તમારા કૃષ્ણ તો આમ હતા તેમ હતા, નથી માનતા. અને બીજા એક એવા છે નિરાકાર વાળા. નિરાકાર વાળાને રૂપથી ઈર્ષા છે. બરાબર. ભગવાનને નિરાકાર માને છે. તો આવા માણસો છે એ સમજી શકે નહીં. ભગવાન એમ કે શું કે છે કે અનસૂયવે. અર્જુન તું મારી ઈર્ષા નથી કરતો ને, એટલે હું તને પરમ ગુહ્ય જ્ઞાન આપું છું અને સાક્ષાત્કાર વિશે હું તને જણાવીશ. અને એકવાર તું આ જાણી લેશ ને ભાઈ, તો તું ભૌતિક અસ્તિત્વના સર્વ ક્લેશોમાંથી મુક્ત થઈ જઈશ. આપણે તો બધા ક્લેશોમાંથી, દુઃખમાંથી મુક્ત થવા માટે સવારથી લઈને રાત સુધી પ્રયત્ન કરીએ છીએ. થયા કોઈ દિવસ કોઈ દુઃખમાંથી મુક્ત આજ સુધી? નહીં થઈ શકે. અહીંયાનો રસ્તો આપેલો છે. આ ક્લેશોમાંથી મુક્ત થવું હોય, સૌથી મોટું ભૌતિક અસ્તિત્વનું ક્લેશ કયું છે? કયું છે સૌથી મોટો ક્લેશ? કયો છે? મૃત્યુ. નહીં. સંસાર. સંસાર. નહીં. નહીં. જન્મ મૃત્યુ જરા વ્યાધિ. જન્મ મૃત્યુ જરા વ્યાધિ. ઓકે. ઈચ્છા. આસક્તિ. આસક્તિ. એકચ્યુઅલી આ બધા ક્લેશનું મૂળ શું છે? હું તમને એટલે મૂળ પૂછું છું. આ બધા જેટલે આ બધા દુઃખનું મૂળ શું છે? આ બધા દુઃખનું મૂળ એટલું જ છે. ઈર્ષા. ઈર્ષા તો છે જ. કહે દુઃખનું મૂળ એ છે કે હું આ શરીર છું, હું આત્મા નથી. પ્રોબ્લેમ ત્યાં જ છે ને. આપણે એવું માનીએ છીએ કે આ શરીર છે ને હું જ આ બધું છું. ત્યાં પ્રોબ્લેમ છે. જે દીથી ખબર પડી જશે કે હું શરીર નથી, હું આત્મા છું,
અને હું કૃષ્ણનો દાસ છું તો આ બધા ક્લેશોમાંથી મુક્ત થઈ જઈશું. બરાબર ને? વેલકમ. અવાજ લલિત કુમાર વેદ પ્રભુનો હતો કે નહીં? હા આવી ગયા છો? પ્રભુજી, અરે પ્રભુજી, કૃષ્ણ. થોડો તબિયત હા. લૂઝ છે એટલે કાંઈ વાંધો નહીં. ઓકે. વેલકમ પ્રભુ. ના વેલકમ, સ્વાગત છે તમારું. અને બીજા બધા પાર્ટિસિપેન્ટ નું પણ સ્વાગત છે જે હમણાં જોઈન થયા છે. મેહુલ પટેલજી, મિતુલ કુમાર ભટ્ટ, મોનાજી, નૈનાજી, નેહાજી, પુષ્પાજી, શૈલેષ ભટ્ટજી, શોભના વોરાજી, સ્વાતિજી, તરલજી, બધાનું સ્વાગત છે. હું હૃદયપૂર્વક આ બધાને આવકારું છું. તો હરે મ્યુટ કૃષ્ણ કરી દેજો પ્રભુજી. બધા. હરે કૃષ્ણ એવરીવન. મ્યુટ કરી દેજો પ્લીઝ. તમારા બધાના માઇક બંધ કરી દો. ચલો આપણે આગળ વધીએ. તો સાર્વભૌતિક ક્લેશોમાંથી મુક્ત થઈ જશે. અને આનું સાધન શું છે ભાઈ? આમાંથી મુક્ત થવા માટેનું સાધન છે શ્રવણ, સાંભળવું. એટલા માટે આજે અમારી ચર્ચા થતી હતી ને, ધર્મેશ પ્રભુ સાથે અમે વાત કરતા હતા ત્યારે પણ આજ વાત થઈ. બરાબર ને? કે ભાઈ એટેન્ડન્સ નથી ભરતા, સાધના ચાર્ટ નથી ભરતા, શું કરીએ? વેટિંગમાં મૂકી દેવા છે, ક્લાસ જોઈન નથી કરવા દેવા? હા, તો પ્રભુજી કહે છે કે એવું નથી કરવું. બરાબર? વોર્નિંગ આપીએ, તમે છે ને ભરતા થઈ જાવ, નહીતર પછી આપણે ખરેખર એ આપણે કરવું પડશે. કારણ કે શ્રવણ જે છે એનાથી શુદ્ધિકરણ થાય. બરાબર? તો તમે સાંભળો તો તમે શુદ્ધ થશો, પણ નિયમો બહુ જરૂરી છે. ભક્તિમાં આગળ આવવા માટે નિયમ બહુ જરૂરી છે. શ્રવણનો ખૂબ જ મહિમા લખેલો છે. શ્રવણનો આપણે નવધા ભક્તિમાં પણ પેલું જે પદ છે, બરાબર, શ્રવણ છે. બરાબર? ઇવન ભક્તિ રસામૃત સિદ્ધુમાં જે આપણને કહે છે ત્યાં શ્રવણ છે. બરાબર? અને શ્રવણ ક્યાંથી કરવાનું? તો કે સારો સંગ મળવો જોઈએ, ભગવાનના ભક્તોનો સંગ મળવો જોઈએ, તો એ જ્ઞાન છે આપને આત્મસાત થાય. એટલે પરમ ગોપનીય જ્ઞાન છે. ગોપનીય કીધું છે તો આ કનેક્શન આપણે જોયું. બીજા ત્રીજા અધ્યાયમાં આત્મા વિશેનું જ્ઞાન હતું, એ ગુહ્ય જ્ઞાન. 7મા 8મા અધ્યાયમાં ભગવાનની જે શક્તિ, બરાબર, એમના વિશેનું જે જ્ઞાન છે એ ગુહ્યતર જ્ઞાન. અને અહીંયા જે આજે ચર્ચા કરવાના છે એ અનન્ય ભક્તિની વાત જે છે એ ગુહ્યતમ જ્ઞાન છે. એની લાયકાત શું છે? તો કે અનસૂય વેદ. બરાબર? કેવું જ્ઞાન છે? બરાબર? રાજવિદ્યા છે. અને આ પ્રાપ્ત કરવા માટે ઈર્ષાથી મુક્ત થવું બહુ જરૂરી છે. અને આનું સાધન છે શ્રવણ. અને આ બધું કરીને શું ફાયદો થાય? તો કે ભૌતિક અસ્તિત્વના દરેક ક્લેશોમાંથી 3 પ્રકારના સંતાપો છે આ સંસારમાં. કયા 3 પ્રકારના સંતાપો છે? પ્રશ્ન છે તમારા માટે. આદિદેહી, આદિ ભૌતિક અને અને આધ્યાત્મિક. આધ્યાત્મિક. હવે એ સમજાવી દો તો ત્રણેય શું છે? આદિ દૈવિક એટલે શું? આદિ ભૌતિક એટલે શું? અને આધ્યાત્મિક એટલે શું? સમજાવી દો. એક આવડે એક બોલો, 2 આવડે તો 2 બોલો. બોલો લલિત કુમાર વેદ પ્રભુ. કૃષ્ણ. આદિ ભૌતિક એટલે કે બીજા દ્વારા થાય. હમ કોઈ પણ આપણે જાતા હોય ને આપણને કોઈ લગાડી દે કે ગમે તે થાય. હમ આદિ આધ્યાત્મિક એટલે કે આપણા મનમાં ઉચાટ રહીએ કે આપણને શરીરથી કઈ થાય, આપણા પોતાના કારણે જે કઈ થતું બીમારીઓ બધી. હા. અને અને આદિ દૈવિક એટલે કે હા. વાવાઝોડું છે, સુનામી છે, કુદરતી રીતે જે કઈ થાય. 3 પ્રકારના ક્લેશ, 3 પ્રકારના સંતાપ, એમાંથી બહાર નીકળવું હોય તો અનસૂય વે, અનસૂય થવાનું, કૃષ્ણની ભક્તિમાં લાગવાનું. બરાબર? જેનું સૌથી સરળ પેલું પગથિયું છે એ શ્રવણ છે. શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ પાદ સેવનમ અર્ચનમ વંદનમ દાસ્યમ સખ્યમ આત્મનિવેદનમ. પ્રહલાદ મહારાજ છે, શ્રીમદ ભાગવતમ નો શ્લોક છે 7.5.23, 7મા સ્કંદની અંદર પ્રહલાદ મહારાજ છે કે છે. બરાબર? તો અનસૂયવે શબ્દ છે એ ખૂબ જ મહત્વનો છે. ઈર્ષા નહીં કરવાની. બહુ બધા ટીકાકારો, બહુ બધા વિદ્વાન, કહેવાતા વિદ્વાન ટીકાકારો છે, એને પણ ભગવાન પ્રત્યે ઈર્ષા છે. પોતાના ભાષ્ય લખે છે, ભગવાનને સાઇડલાઈન કરી દે છે. બહુ બધા સંપ્રદાયો છે, બરાબર, જે ભગવદ ગીતાને ફોલો કરે છે પણ કૃષ્ણને નથી માનતા. ભગવાન પોતાના જુદા બનાવીને બેઠા છે, અથવા તો ભગવાનને ભગવાન નથી માનતા, ભગવાનને એક ઐતિહાસિક પુરુષ માને છે. ઈર્ષા. બહારથી ભલે આપણને ખૂબ સારા લાગે, બહુ સજ્જન માણસો લાગે, પણ ભગવાન તો ચોખ્ખું જ કહે છે જે કોઈ કૃષ્ણ નથી માનતો એ અસુર છે. ભગવાનની ઈર્ષા છે એના કારણે તો અહીં ફસાણા છે. આસુરી વૃત્તિ છે. બહારથી ભલે આપણે ધાર્મિક લાગતા હોય, બરાબર, તો
નવધા ભક્તિની ચર્ચા આપણે લેવલ 1 માં પણ કરતા હોય છે, અને આ બધા ઉદાહરણ ત્યારે પણ હું તમને સમજાવતો હોઉં છું. એ લેવલ 2 માં આના ડિટેલમાં હું જાતો નથી કે શ્રવણમાં કોણ છે, અર્ચનમમાં કોણ છે. ઓકે, આગળના શ્લોકમાં આપણે જઈએ. રાજવિદ્યા રાજગુહ્યમ પવિત્રમ ઇદમ ઉત્તમમ પ્રત્યક્ષાવગમ ધર્મ્યમ સુસુખમ કર્તુમ અવ્યયમ. અનુવાદ વાંચો ફટાફટ. એક પાર્ટિસિપન્ટ અનમ્યુટ કરી અને અનુવાદ વાંચવાનો. દરેક વખતે નવા પાર્ટિસિપન્ટ હરે આગળ આવવા. કૃષ્ણ. હરે આ કૃષ્ણ. જ્ઞાનના સર્વ એક બોલે એટલે બીજાએ આજ્ઞા- તરત મ્યુટ કરી દેવાનું. બોલો. આ જ્ઞાનના સર્વ વિદ્યાઓનો રાજા છે, જે સર્વ રહસ્યોમાં સર્વાધિક ગુહ્ય છે. તે વિશુદ્ધતમ જ્ઞાન છે અને સાક્ષાત્કાર દ્વારા આત્માનો પ્રત્યક્ષ અનુભવ કરાવે છે. તેથી તે ધર્મની પૂર્ણતા છે. તે અવિનાશી છે અને આચરવામાં સુખદ છે. હરે કૃષ્ણ. સર્વ વિદ્યાઓનો રાજા છે. રાજ વિદ્યા. બરાબર. શું કામ રાજા છે? વિદ્યા તો ભૌતિક વિદ્યા છે. આપણે લેવલ 1 માં ઓલું કબૂતર વાળું ઉદાહરણ લેતા હોય છે. મોટું બધું બોક્સ છે, કબૂતર કાઢે છે, કાળા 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 કાળા, કે બધાને ભણાવી દો છોકરાઓને. કબૂતર કાળા હોય છે, પછી લાલ નીકળું તો કે લાલ ક્યાંથી નીકળું, પછી બીજું લાલ, લાલ કાળું તો કે હવે ભણાવી દો, લાલ છે ને કાળું છે. એમ કરતા પચરંગી. આ આપણું ભૌતિક જ્ઞાન છે. આવું જ બધું છે. હા, કોઈ એક રિસર્ચ કરે અને પછી બીજો સાયન્ટિસ્ટ આવીને સામે ઓલાનું જે રિસર્ચ હોય એને કાઉન્ટર કરે. આવું જ છે ને. આ ભૌતિક જગતમાં જે કઈ જ્ઞાન છે એકાબીજાનું કાઉન્ટર કરીને આગળ વધે. બરાબર. ઓલું વિજ્ઞાન છે ખોટું પડે ને પોતાનું સાબિત કરે. આગળ 10 વર્ષ પછી ખબર પડે કે આ ભાઈનું ખોટું હતું. આ અમારે મેડિકલ સાયન્સમાં તો બહુ થાય. દવાઓની શોધ થાય, મેડિસિનની. બરાબર. 10 વર્ષ થાય ને એટલે એમ કે આ દવાથી તો લીવર ફેલ થઈ જાય છે. હજારો માણસોને ખવડાવી દીધી હોય, હજારો માણસો, કેટલાય દવા ખાઈને મરી ગયા હોય, ને પછી તો કે ના આ દવા બેન બંધ થઈ ગઈ, કાં તો કે નુકસાન કરતી હતી. તો પેલા ખબર નથી. ભૌતિક જ્ઞાન છે. આવું બધું ઓપરેશનમાં, એવું બધું સર્જરીમાં, કેટલી બધી સર્જરીઓ આવી અને જતી રહી. પણ ભગવદ્ ગીતાનું જ્ઞાન એવું નથી. ભગવદ્ ગીતાનું પેલા પણ 700 શ્લોક હતા, આજે પણ 700 શ્લોક છે. એવું નહીં પેલા 700 હતા ને હવે 5 ઉમેરેલા છે. 705 કળિયુગ મુજબ જ્ઞાન. એવું નથી. 700 જ છે. પેલા 700, અત્યારે 700, આગળ પણ 700 રહે છે. અને નાના બાળક માટે, યુવાનો માટે, વૃદ્ધો માટે, ગૃહિણીઓ માટે, બિઝનેસમેન માટે, સાયન્ટિસ્ટો માટે, બધા માટે ભગવદ્ ગીતાની અંદર જ્ઞાન છે. કોઈ એવો વ્યક્તિ ના મળી શકે જેમ કે ના મને ભગવદ્ ગીતામાં મારા માટે કઈ નથી. ઈચ એન્ડ એવરી શ્લોકમાં ભગવદ્ ગીતામાં બધા માટે બધું જ છે. કંઈક ને કંઈક પ્રાપ્ત થઈ જ જાય છે. એટલા માટે આ જ્ઞાન કેવું છે? રાજા છે. અને છતાં પણ કેવું છે? ગુહ્ય છે. ગુહ્ય છે. બધા સમજી શકે છે? નથી સમજી શકતા. બહુ બધા માણસો મહેનત કરતા હોય ભગવદ્ ગીતા સમજવાની, વાંચવાની કોશિશ કરે. ઇવન શ્લોકો પોપટની જેમ બોલતા હોય, પણ તમે એને પૂછો કે કોણ છે કૃષ્ણ, તો ખબર નથી. ખરેખર ભગવાન કોણ છે ખબર નથી. પૂજા કોની કરવાની, જપ કોને કરવાના? સ્વયં ગૌરાંગ મહાપ્રભુ, સ્વયં શ્રી કૃષ્ણ ચૈતન્ય, બરાબર, ચૈતન્ય મહાપ્રભુ, રાધા અને કૃષ્ણ બે સ્વયં સાથે મળીને કળિયુગમાં હમણાં જ જી. આપણે બધા બહુ જ નસીબદાર છીએ, બહુ જ લકી છે કે ભગવાન જસ્ટ આવીને ગયા છે. 500 વર્ષ એટલે કાંઈ ના કહેવાય. કળિયુગ 4,32,000 વર્ષનો છે. એમાં 500 વર્ષ એટલે કાંઈ ના કહેવાય. ભગવાન હજી જસ્ટ ગયા જ છે. ગૌરાંગ મહાપ્રભુ હજી જસ્ટ ગયા છે. આપણે બધા બહુ લકી છીએ કે આપણે મહાપ્રભુએ જે આંદોલન આપ્યું છે. હરે કૃષ્ણ મહામંત્ર કોણ આપીને ગયા છે? આપણે બધા હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે કોણ આપીને ગયું? સ્વયં શ્રી કૃષ્ણ આપીને ગયા છે. એને ખબર હતી આ બધાને ભગવદ્ ગીતા આપી, વેદો આપ્યા, પુરાણ આપ્યા, કોઈ કાંઈ નથી કરતું, કોઈ વાંચતું નથી. તો ભગવાન કહે છે ખાલી મારું નામ જપ કરો. સૌથી જે હાઈએસ્ટ છે કૃષ્ણ પ્રેમ છે, સૌથી હાઈએસ્ટ છે. સતયુગની અંદર લાખો વર્ષ સુધી તપ, હજારો વર્ષ સુધી તપ કરતા, ત્રેતા યુગમાં યજ્ઞ કરતા, બરાબર, દ્વાપર યુગની અંદર પરિચર્યા, વિગ્રહ સેવા, પૂજા કરતા, તો એ ભગવાન પ્રાપ્ત નહોતા થતા ઘણા બધા. અને એ ભગવાન છે. માત્ર ને માત્ર ભગવાનના નામનો જપ. નરસિંહ મહેતા શું કરે છે? માત્ર ભગવાનના ભજન ગાય છે. દ્વારકાથી દોટ મૂકે છે સ્વયં શ્રી કૃષ્ણ. ક્યારેક જોજો, નરસિંહ મહેતા નું ગુજરાતી મૂવી પણ છે યુટ્યુબ ની અંદર અવેલેબલ. જોજો કૃષ્ણ કેટલા દયાળુ છે. એમના પિતાનું શ્રાદ્ધ કરવા માટે સ્વયં શ્રી કૃષ્ણ સદેહે આવે છે. સંત બોડાણાજી ગાડું લઈને રિટર્ન આવતા હોય, ગાડું ચલાવે સ્વયં શ્રી કૃષ્ણ. આજે પણ જે ગાડું ઉભું રહે છે સવારમાં અને કૃષ્ણજી લીમડાની ડાળ તોડે છે, સિમડજ કરીને ગામ છે, સિમડજ ગામમાં આજે લીમડો છે અને એ એક જે ડાળ છે લીમડાની એ મીઠી છે, બાકી આખો લીમડો કડવો છે. સંત બોડાણા શું કરે? માત્ર ભગવાનનું નામ, સ્વયં સાક્ષાત શ્રી કૃષ્ણ. કળિયુગ ભગવાને કીધું છે માત્ર મારું નામ છે
બરાબર, એ ઇનફ છે. મારા નામમાં મેં બધી શક્તિઓ ભરી દીધી છે. ચૈતન્ય મહાપ્રભુએ આપને 8 શ્લોક આપ્યા શિક્ષાષ્ટકમ. એમાં કે છે નામ નામકારી બહુધા નિજ સર્વ શક્તિ. મેં બધી મારી શક્તિઓ ભરી. મને કોઈ અનુરાગ છે નહીં, આપણને કોઈ એના પ્રત્યે કઈ છે, કઈ કદર છે? ભગવાન સ્વયં શ્રી કૃષ્ણ માત્ર કૃષ્ણ ખાલી આ એક નામની અંદર એની બધી શક્તિઓ ભરી દીધી. કોઈ યજ્ઞ કરવા નથી, કોઈ દાન નહીં, કોઈ તપ નહીં, કોઈ ધ્યાનમાં બેસવા નહીં, માત્ર હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, આટલું જ કરવાનું છે. બધી શક્તિઓ ભરી દીધી છે. સ્વયં શ્રી કૃષ્ણ પ્રગટ થઈ શકે છે. ભગવાન કહે છે આપણને ક્યાં કદર છે? આટલું આમે બહુ બહુ સરળ કરી દે ને, બહુ સહેલું કરી દે ને તો માણસોને ઘણી વાર કદર ના થાય. આના જેવું છે. સરકારી હોસ્પિટલમાં બહુ બધા ડોક્ટર હોય, મફતમાં દવા મળતી હોય, ત્યાં નહીં જાય. અને ઓલો 1000 રૂપિયા કન્સલ્ટિંગ લેતો હોય ને ડોક્ટર, તો કે ના, ઈ ડોક્ટર બહુ સારો છે. ફોન કરીને પૂછે સાહેબ બતાવવા આવું છે, 2 મહિના સુધી અપોઇન્ટમેન્ટ નહીં મળે, તો કે હા, એ ડોક્ટર તો સારો હોવો જોઈએ. કાં તો કે 2 મહિના સુધી જગ્યા નથી. એમ ત્યાં આડા દિવસે જોવો તો ખબર હોય ડોક્ટર સાહેબ નવરા બેઠા હોય. આ એક સ્ટ્રેટેજી છે, આ એક પબ્લિસિટી સ્ટન્ટ છે. 2 મહિના સુધી તો વારો નહીં આવે, વચ્ચે જાવ તો આવી જ જતો હોય છે છતાંય. બરાબર, પણ આપણે એવું માનીએ છીએ જયારે બહુ સરળતાથી ત્યારે આપે તો આપણે કદર નથી. આ એના જેવી વસ્તુ છે. બરાબર, તો કેવું જ્ઞાન છે? ગુહ્ય છે. કારણ કે ભગવદ્ ગીતાના સેન્ટરમાં છે. બહુ બધા 9મા અધ્યાયના લેવલ 2 માં પહોંચી નથી શકતા. ઇવન લેવલ 1 માં 9મા અધ્યાય સુધી નથી આવી શકતા. ગુહ્ય છે અને વિશુદ્ધતમ જ્ઞાન છે. પરમ શુદ્ધ છે, નો મિક્સ્ડ, એકદમ પ્યોર છે, કોઈ સ્વાર્થ નહીં, કમ્પ્લીટલી પ્યોર. ભગવાન આત્મા અને પરમાત્માનું જ્ઞાન આપે. ક્યાંય ઊંધા આડા અવડા રસ્તે ચડાવવાની કોશિશ નથી. બાકી વેદોમાં પણ છે. વેદોમાં એવા એવા યજ્ઞોનું વર્ણન છે જ્યાંથી સ્વર્ગની પ્રાપ્તિ થાય, ખૂબ જ મોજ મજા કરી શકાય, બધું પ્રાપ્ત થાય, વેદોમાં વર્ણન છે. પણ ભગવદ્ ગીતા અને શ્રીમદ ભાગવતમને અમલમ પુરાણ કીધું છે. પરમહંસોનું જ્ઞાન, કોઈ સ્વાર્થ, અલ્ટિમેટ ટ્રુથ જ આપે છે, બીજું કઈ જ નહીં. એટલે વિશુદ્ધતમ સાક્ષાત્કાર દ્વારા આત્માનો પ્રત્યક્ષ અનુભવ કરાવે છે. તેથી ધર્મની પૂર્ણતા છે. અલ્ટિમેટલી ધર્મ એટલે શું? ધર્મ એટલે શું? કૃષ્ણની સેવા કરવી, ભગવાનની સેવા કરવી, એ જ આપણો ધર્મ છે, સેવાનો ધર્મ. તો આ ધર્મની પૂર્ણતા કરાવે. અને આ જ્ઞાન કેવું છે? અવિનાશી, ક્યારેય નાશ ના થાય. બાકી બધું તમે કરી લો, બરાબર, ગમે એટલી ડિગ્રીના ચોથા ભેગા કરી લો, એક દિવસ આમાંથી આ નીકળી ગયો ને ભાઈ, આ ભાડાનું શરીર, ભાડાનું મકાન છોડીને આ નીકળી ગયું ને અંદરથી પંખેડું, એટલે બધા ડિગ્રીઓ તમારી પસ્તીમાં જશે, કિલોના ભાવે. જે ડિગ્રી પ્રાપ્ત કરવા, 1 પેજની ડિગ્રી હોય, પ્રાપ્ત કરવા માટે 5 વર્ષ 7 વર્ષ તનતોડ મહેનત કરી હોય, એ કિલોના ભાવે જશે. બરાબર, પણ ભગવદ્ ગીતાનું જ્ઞાન કેવું છે? અવિનાશી. નેક્સ્ટ બર્થમાં કેરી ફોરવર્ડ થાય માત્ર ને માત્ર એક ભગવદ્ ગીતા. અને આચરવામાં ખૂબ સુખદ છે. ગઈકાલે ઉત્સવ હતો. જે લોકો ટેમ્પલમાં એમાં જાતા હોય એને ખબર હશે, 56 ભોગ. ખાલી નામ જ 56 ભોગ હોય છે, બાકી મેનુ છે એ 150, 200, 300 એ પહોંચતું હોય છે. અમે રેગ્યુલર કરીએ છીએ, મને ખબર છે. નામ 56 ભોગ છે. 56 ભોગ કરતા અમે 150 થી વધારે આઈટમ હોય. 150 થી વધારે આઈટમ ને સતત જોરદાર કીર્તન. આખો દિવસ નિર્જળા ઉપવાસ હોય. ગઈકાલે નિર્જળા હોય, એકચુઅલી પાણી ના પીવાનું હોય. સવારથી લઈને સાંજે ચંદ્રોદય થાય ત્યાં સુધી નિર્જળા ઉપવાસ હોય. 56 ભોગ, બરાબર. અને 100 થી વધારે આઈટમ. તમે વિચાર કરો, કોઈ હોટલમાં જઈને ઓર્ડર તો કરજો. 150 આઈટમો તમે નહીં કરી શકો, શક્ય નહીં. પણ મંદિરમાં આવો, હું તમને 150 આઈટમ ના દર્શન કરાવું ને ટેસ્ટ પણ કરાવું. આ ભક્તિ છે. કીર્તન, જોરદાર કીર્તન થાય, બધા નૃત્ય કરે, ડાન્સ કરે, ફૂલથી હોળી રમાય. ફૂલથી ઢગલા મોઢે ફૂલ લાવ્યા હોય ને એકબીજા ઉપર ફૂલથી હોળી રમાય. ખૂબ જ સુખદ છે. ભગવાનને ભોગ લગાડવો, ભગવાનના નામમાં જપ કરવું, બરાબર, ખૂબ જ સુખદ છે. બરાબર, આગળ વધીએ તો પરમ ગોપનીય છે. રાજવિદ્યાની આપણે ચર્ચા કરી, રાજગુહ્યમની આપણે ચર્ચા કરી, અને ગોપનીય જ્ઞાન અને પવિત્ર છે. કેવું પવિત્ર છે? તો કે પાપનું જે બીજ છે ને એને જ નાશ કરી નાખે. જનરલી કેવું છે કે 4 પ્રક્રિયાઓ છે. આ બીજનું જે રોપણ થાય, તો પેલા તો પાપી ઈચ્છાઓ એટલે બીજનું રોપણ, પછી એનાથી ક્રિયાઓ થાય એ પાપ, અને એ ક્રિયાના કારણે પ્રારબ્ધ નક્કી થાય આપણું, અને એના કારણે આપણે પીડાઓ ભોગવવી પડે. અને એ પાપી ક્રિયાઓના કારણે આપણો સ્વભાવ જ એવો થઈ જાય તો ફરીથી પાપી. પણ આ 4 જે તબક્કા છે એને જે શુદ્ધ કરે ને એ ભગવાનની ભક્તિ છે, પવિત્ર છે. બધા તબક્કાઓને શુદ્ધ કરે છે. અને ઉત્તમમ છે. તમ એટલે અંધકારમાંથી બહાર કાઢે એવું છે. પરમ ગોપનીય છે. બધાને પ્રાપ્ત થાય એમ નથી, બરાબર. એટલું સહેલું પણ નથી. ભલે સરળ આપી દીધું છે તો પણ સરળ નથી, કારણ કે બધા પાસે હરે કૃષ્ણ મહામંત્ર નથી, બરાબર. જે સ્વયં
બ્રહ્માજી એમ કે છે કે બધા વેદો કે ફંફોડી નાખ્યા અને પછી હું તમને આપું છું કે આ 16 શબ્દનું નામ. ઇતિ 16 નામ નામ કલિકલ્મસ નાશનમ. આ 16 શબ્દનો જે મહામંત્ર છે હું તમને આપું છું. આનાથી શ્રેષ્ઠ એવું કોઈ તત્વ નથી. સ્વયં ચૈતન્ય મહાપ્રભુ આવીને કે છે હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરો. બરાબર. તો આવું જે જ્ઞાન છે, બરાબર, આપણે તો એટલી કદર નથી આપણને. ગૌરાંગ મહાપ્રભુજી જસ્ટ આવીને ગયા, આપણે એના પ્રત્યે પ્રેમ નથી, આપણને એની જે મુવમેન્ટ, એમાં સદભાગી થવાનો જે આપણને મોકો મળ્યો છે, આપણે હજી કદર નથી. એટલા માટે જેમ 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 જોબ કરતા જઈશું ને એમ આપણને ખ્યાલ આવતો જશે. તો 9.3 માં અશ્રદ્ધાના પુરુષા ધર્મસ્યાસ્ય પરંતપ અપ્રાપ્ય મામ નિવર્તન્તે મૃત્યુ સંસાર વર્તમાની. વાંચો, અનુવાદ વાંચો. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હે શત્રુ વિજેતા, જે મનુષ્ય ભક્તિમાં શ્રદ્ધા ધરાવતા નથી તેઓ મને પ્રાપ્ત કરી શકતા નથી. તેથી તેઓ આ ભૌતિક જગતમાં જન્મ મરણના માર્ગે પાછા આવે છે. હવે આટલું બધું શું સુખમ છે, આટલું બધું આનંદદાયક છે. ભક્તિમાં ખૂબ જ આનંદ છે, ખૂબ જ આનંદ છે. જે લોકોએ ખરેખર નજીકથી રસ ચાખ્યો છે ને એને ખબર છે કે ભક્તિ એટલે શું છે. ખૂબ જ આનંદ છે. બરાબર. તો બધા કરતા હશે ને? કે ના, અમુક એવા છે હજી મૂર્ખાઓ કે જે ભક્તિ કરતા નથી. અહીંયા એની ચર્ચાઓ છે. કોની ચર્ચા છે? જે ભક્તિ નથી કરતા, જેને ભક્તિમાં શ્રદ્ધા નથી. તેઓ ભગવાન અહીં ક્લિયરલી કહી દે છે અપ્રાપ્ય મામ, મને કોઈ દી નહીં પ્રાપ્ત કરે. તમે કરો, જાઓ હિમાલયની ગુફામાં જઈને તમે તપસ્યા કરો, મને નહીં પ્રાપ્ત કરી શકો. કારણ કે કૃષ્ણને પ્રાપ્ત કરવા, ભગવાનને પ્રાપ્ત કરવાનો એક માત્ર રસ્તો છે, એની ભક્તિ. કોઈ ઓપ્શન નથી તમારી પાસે. ભક્તિ કરવી પડશે, કરવી પડશે, કરવી પડશે, કરવી પડશે. બરાબર. એટલે ભગવાન કહે છે હરે કૃષ્ણ, પ્લીઝ અનમ્યુટ યોરસેલ્ફ. કલ્યાણીજી કે શું નામ? તો કલ્યાણી પાત્રાજી, તમારું માઇક ચાલુ થઈ જાય છે. પ્લીઝ અનમ્યુટ યોરસેલ્ફ. તો શત્રુ વિજેતા, જે મનુષ્યો ભક્તિમાં શ્રદ્ધા, પછી લિંક તૂટી જાય, માઇક ચાલુ થઈ જાય ને વચ્ચે, પ્લીઝ. તો જન્મ મરણમાં પાછા આવે છે ફરીથી. આઈને શ્રદ્ધા નથી. બરાબર. ઘણા બધાને શ્રદ્ધા ન હોય. ભગવદ ગીતાને આપણે આ બધી ચર્ચા કરીએ તો એમ કે તમને એવું નથી લાગતું તમે થોડુંક વધારે કરીને બધું બોલો છો, સમજાવો છો? શું કામ? ડાઉટ, શ્રદ્ધા. કલ્યાણી પાત્રાજી, તમારું માઇક ચાલુ થઈ જાય છે. પ્લીઝ ટેક કેર. શ્રદ્ધા વગર ભક્તિ યોગમાં આગળ વધવું એ ખૂબ જ અઘરું છે. આની પેલા વારંવાર શ્રદ્ધા વિશે ચર્ચા કરીએ. લેવલ 1 માં પણ આપણે શ્રદ્ધા ઉપર બહુ લાંબી ડિસ્કસ કરતા હોય છે કે આપણી શ્રદ્ધા શું કામ તૂટી ગઈ છે. બરાબર. તો ખરેખર આ જે શ્રદ્ધા છે, બરાબર, એ શ્રદ્ધા એટલે શું? શ્રીમદ ભાગવતમાં એક સરસ શ્લોક છે, યથા તરોર મૂલ નિષેચનમ, યથા તરોર મૂલ નિષેચનમ તૃપ્યંતી તત સ્કંદ ભુજોપશાખા. હા, વૃક્ષોના મૂળમાં પાણી રેડવાથી એના જે પત્રો છે, ડાળીઓ છે, એને પાણી મળી જાય છે. તો સાચી શ્રદ્ધા એટલે શું છે? 17મા અધ્યાય લેવલ 1 માં આપણે ચર્ચા કરતા હોય ને, શ્રદ્ધા 3 પ્રકારની, સત્વગુણી, રજોગુણી, તમોગુણી. પણ અલ્ટિમેટ સાચી શ્રદ્ધા એટલે શું? સાચી શ્રદ્ધા એટલે કે ગુણાતીત અવસ્થામાં જઈ અને જે રાધા કૃષ્ણની સેવા કરવામાં છે એ શ્રદ્ધા છે. ભગવાન પોતે અર્જુનને કહે છે ત્રૈગુણ્યા વિષય વેદાને ત્રૈગુણ્યો ભવાર્જુન. 3 ગુણોથી ઉપર ઉઠી જાય. તો એ શ્રદ્ધા શું છે? વૃક્ષના મૂળમાં પાણી સિંચવાનું, પાંદડે પાંદડે પાણી ના નાખવાનું. બરાબર. તો આને કહેવાય સાચી શ્રદ્ધા. અને આવા જે શ્રદ્ધાળુ હોય એના પણ 3 વિભાગ છે. શ્રીલ પ્રભુપાદજી ભાવાર્થમાં લખે છે. કૃષ્ણ ભાવનામૃતમાં આવતા હોય એમાં 3 લેવલના પાર્ટિસિપન્ટ હોય, 3 લેવલના શ્રદ્ધાળુ હોય. એમાં સૌથી નીચેનું જે છે ને, લેવલ 3, એ લોકો ભક્તિમાં આવે, કૃષ્ણ પ્રત્યે બહુ શ્રદ્ધા નથી હોતી, ભક્તિમાં તો આવે. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, કૃષ્ણ કૃષ્ણ, હરે હરે, હરે રામ, રામ રામ હરે. એ લોકો ભક્તિમાં તો આવે પણ શ્રદ્ધા નથી. કંઈક આર્થિક લાભ માટે આવે, કંઈક રોકડા છે, પૈસા છે, કંઈક માનતા છે, આના માટે આવે. થોડાક દિવસ રે, ટકી ના શકે, જોઈતું હોય એ મળી જાય ને પછી એ પાછા નીકળી જાય. આ 3જા લેવલ. લેવલ 2 થોડુંક ઉપરના લેવલના, કે વિશ્વાસ તો છે પણ શાસ્ત્રોનું જ્ઞાન નથી, ભગવદ ગીતાનું જ્ઞાન નથી, વિશ્વાસ છે આવે છે, સમજાતું નથી, શાસ્ત્રોનું બહુ બધું જ્ઞાન નથી, ભાગવત તમને કઈ બહુ પઠન નથી. તો આવા માણસોની શ્રદ્ધા ડગી જવાની શક્યતા પૂરેપૂરી છે. કોઈક મટીરિયલિસ્ટિક માણસો આવશે, કોઈ નિરાકારવાદી માયાવાદી આવશે ને ફસાવી જશે, પડી જઈશું. અને 3જી કક્ષાના જે છે, સૌથી ઉપર જે છે લેવલ 1, દ્રઢ વિશ્વાસ પણ છે
અને ભક્તિ શાસ્ત્રની અંદર સારી રીતે જાણકાર પણ છે અને પારંગત છે. તો આપણે બધા પ્રથમ સ્તરના ડિવોટી બનવાની કોશિશ કરવી જોઈએ, ભગવાનને તત્વતઃ જાણવાની કોશિશ કરવી જોઈએ. ભગવાન આપણને આ શ્લોકની અંદર એ સમજાવી રહ્યા છે. બરાબર. શ્રદ્ધા એટલે શું? શ્રદ્ધા એટલે એવું નહીં કે ના મારો કાનો છે ને મારો લાલો છે ને બસ એટલે બસ હું બહુ મોટો ભક્ત થઈ ગયો. નહીં, કૃષ્ણ કે છે કે તત્વતઃ મને જાણો. મનુષ્યાણામ સર્વસુ મનુષ્યાણામ કયો શ્લોક છે? 7.3 ભૂલાઈ ગયો મને. બરાબર. કે હજારો ને લાખો મનુષ્યોમાંથી કોઈ એક મને પ્રાપ્ત કરવા માટે મહેનત કરે છે. બરાબર. હજારો. અને એમાંથી કોઈ તત્વતઃ મને જાણે છે. બરાબર. અને તત્વતઃ જાણવા માટે હજારોમાંથી કોઈ એક સિદ્ધિ પ્રાપ્ત કરવા માટે અને આવા સિદ્ધિ પ્રાપ્ત કરનારાઓ માટે કોઈક મને તત્વતઃ જાણે છે. તો આપણે શું કરવાનું છે? તત્વતઃ જાણવાના છે. કૃષ્ણને શું કરવાનું? તત્વતઃ જાણવાનું. તો આ પેલો વિભાગ અહીં પૂરો થાય. હવે આપણે ભગવાનની જે અચિંત્ય શક્તિ છે ને એના વિશે ચર્ચા કરવાના છે. ભગવાન કહે છે કે આ સમગ્ર જગત મારા વડે મારા અવ્યક્ત રૂપમાં વ્યાપ્ત છે. સર્વ જીવો મારામાં છે પરંતુ હું તેમનામાં નથી. ભગવાન અહીં ક્લિયરલી કહે છે આખું જગત છે કોના વડે? મારા વડે, મારા અવ્યક્ત રૂપમાં. હવે અવ્યક્ત રૂપનો મતલબ એ નથી કે ભગવાન નિરાકાર છે. અવ્યક્ત એટલા એનો અર્થ એ થાય છે ભૌતિક ઇન્દ્રિયોથી તમે જોઈ નથી શકતા. કૃષ્ણ બધે છે, ભૌતિક જગતમાં કણે કણમાં છે, શિરોદક્ષાય વિષ્ણુ તરીકે. પણ આપણી ભૌતિક ઇન્દ્રિય છે ને આપને દર્શન થતા નથી. એ રીતના અહીંયા ફટાકડા ફૂટે છે બેકગ્રાઉન્ડમાં. મૌલીજીનું માઇક ચાલુ છે? ના પ્રભુજી, મ્યુટ જ છે. ના, ચાલુ થયું હતું એકચ્યુઅલી. મને એ દેખાય જેનું માઇક ચાલુ થાય ને તરત જ. હરે કૃષ્ણ, સોરી પ્રભુજી, હવે નહીં થાય. ઇટ્સ ઓકે, નો પ્રોબ્લેમ. તો સમગ્ર જગત મારા માટે મારા અવ્યક્ત રૂપમાં, એટલે કે આ ભૌતિક ઇન્દ્રિયોથી તમે જોઈ નથી શકતા. બરાબર ને? કારણ કે ભક્તિ રસામૃત સિંધુમાં શ્રીલ રૂપ ગોસ્વામી બરાબર શું કે છે? અતઃ શ્રી કૃષ્ણ નામાદિ ન ભવેત ગ્રાહ્યમ ઇન્દ્રિય. શ્રી કૃષ્ણ નામાદિ ન ભવેત, કેનાથી? ગ્રાહ્યમ ઇન્દ્રિય. આ ભૌતિકતાથી દૂષિત થયેલી ઇન્દ્રિયો દ્વારા તમે કૃષ્ણનું નામ, રૂપ, ગુણ, લીલાઓને સમજી શકો નહીં. સેવન મુખે જીહવાદો સ્વયં એવ સ્ફુરત્યત. બરાબર. ઇન્દ્રિયોને શુદ્ધ કરીએ. બરાબર. તો ધીમે ધીમે આપણે બધા શું કરીએ છીએ? સવારે મંગલા આરતીનું તમને કહું છું, બ્રાહ્મ મુહૂર્તમાં ઉઠવું, જપ કરો. એનાથી શું થાય? આપણું શુદ્ધિકરણ થશે. વોશિંગ પ્રોસેસ ચાલુ છે અંદરથી. હવે અનંત જન્મનો મેલ ભરેલો છે ને, વોશિંગમાં થોડી વાર લાગે. બરાબર છે? એકવાર વોશિંગ થઈ જશે ને પછી નામની અંદર રસ આવશે. પછી આપણે અત્યારે નામ અપરાધમાં છીએ, પછી આપણે નામ ભાસમાં જઈશું, પછી શુદ્ધ નામ. અને શુદ્ધ નામમાં તો એટલી શક્તિ છે ને, એક જ નામથી ભગવાન પ્રાપ્ત થાય. એ શુદ્ધ નામ છે. નરસિંહ મહેતા ખાલી એક જ વખત કેદાર રાગ વગાડતા હતા, ભગવાન સ્વયં સાક્ષાત સામે આવીને ઉભા રહી જાય. શુદ્ધ નામ છે. બરાબર. તો મારા વડે અવ્યક્ત રૂપમાં, અવ્યક્ત એટલે કે આપણી ઇન્દ્રિયોથી દેખાય સર્વ જીવો ક્યાં છે? મારામાં છે, પરંતુ હું તેમનામાં નથી. એટલે અહીંયા ભગવાન એ પણ કહેવા માંગે છે કે મારું ઓરિજિનલ સ્વરૂપ છે. એનો મતલબ એવું નથી કે ભગવાન છે એ પોતાનો વિસ્તાર કરી દીધો, મહાવિષ્ણુ, બરાબર, શિરોદક્ષાય વિષ્ણુ, ગર્ભોદક્ષાય વિષ્ણુ, બધાની અંદર પરમાત્મા સ્વરૂપે બિરાજમાન થઈ ગયા. પછી ઓરિજિનલ તો કે એ ઓરિજિનલ નથી. ઓલો બુંદીનો લાડુ હોય, એમાંથી એક એક બુંદી છૂટી પાડો, છેલ્લે લાડુ વધે? ના વધે. લાડુ ન વધે. આમાં એવું નથી. ભગવાનમાંથી વિસ્તાર થાય તો સ્વયં પોતે ઓરિજિનલ જે છે ભગવાન એમને એમ છે. ભગવાન એ સમજાવે છે કે હું તેમનામાં નથી, હું તો મારા ધામમાં બિરાજું છું. બરાબર. ધારો કે કોઈ રાજા છે, કોઈ લીડર છે, લાઈક નરેન્દ્ર મોદી છે, તે વડાપ્રધાન છે, તો બધા જ વિભાગો છે એ કોને અત્યારે વ્યક્તિગત રીતે બરાબર આમ જોઈએ તો એની અંડરમાં આવે. બધું જ ખાતું બરાબર જે રાષ્ટ્રપતિના અંડરમાં આવે, વડાપ્રધાનની અંડરમાં આવે. પણ જરૂરી નથી કે વડાપ્રધાન જે તે વિભાગમાં જઈને હાજર હોય. તમે જીબી ની ઓફિસે જાવ તો ક્યાંય નરેન્દ્ર મોદી છે કે ત્યાં હાજર ના મળે, એટલે એની અંડરમાં જ આવે. બધા જ ખાતા છે એ એમની અંડરમાં હાજર ના હોય. એટલે એવી રીતના ભગવાન છે એ પોતાની શક્તિ, પોતાના વિસ્તાર, પોતાના એક્સપાન્શન, પોતાના અંશો, પોતાના અવતારો એના દ્વારા બધે છે. પોતે ક્યાં છે? ગોલોક વૃંદાવન ધામની અંદર ભગવાન છે, બિરાજમાન છે. અને આ બતાવવા માટે બ્રહ્માંડ દર્શન કરાવે છે ભગવાન. બરાબર. બ્રહ્માંડ દર્શન કરાવે છે. જો બધું મારી અંદર છે, હું મારા પાર્ષદો સાથે છું. ઓકે. હવે આગળ 5મા શ્લોકની અંદર, તેમ છતાં મારા વડે ઉત્પન્ન બધી વસ્તુઓ મારામાં સ્થિત નથી રહેતી. મારાથી ઉત્પન્ન છે પણ હું મારા ધામમાં છું. મારા યોગેશ્વર્યને તો જો, હું સર્વ જીવોનો પાલન કરતા છું અને સર્વત્ર વ્યાપ્ત છું.
છતાં આ જગતનો અંશ નથી. ભગવાન કહે છે કે હું આ જગતનો અંશ નથી, હું આનાથી પરે છું, કારણ કે સર્જનનો મૂળ સ્ત્રોત હું છું. ભગવાન સમજાવી રહ્યા છે. સર્વત્ર છે, બધી જગ્યાએ છે, પણ છતાં ભગવાન ક્યાં છે? ઓરિજિનલી ક્યાં બિરાજમાન છે? ગોલોક વૃંદાવન ધામની અંદર. બરાબર. તમે ઓલો એટલસ નું પિક્ચર જોયું હશે, આઈ થિંક રોમન દેવતા છે, રોમન દેવતા છે, આમ ખંભા ઉપર ગોળો આમ ઉપાડેલો હોય, આમ થાકેલા એવો એનો હાવભાવ છે. કૃષ્ણનું એવું નથી. અનંત બ્રહ્માંડોના સ્વામી હોવા છતાં પણ ભગવાન કહે છે, આ શું કહે છે? તું મારા યોગ ઐશ્વર્યને તો તું જો. ભગવાન અર્જુનને કહે છે મારા ખાલી એક જે અંશ છે ને, મારો એક વિસ્તાર મહાવિષ્ણુ, એ બધું સંભાળીને બેઠા છે. બધા ગ્રહો છે, બધા બધું એકલા જોઈ લે છે. મારે પોતાને કઈ આના માટે મહેનત કરવાની જરૂર પડતી નથી. બરાબર. તો આ રીતના ભગવાન એમ કે છે કે અલિપ્ત, એટલે આ ભગવાનનું જે અચિંત્ય જે ઐશ્વર્ય જે છે એ ભગવાન આપણને બતાવે છે. અને આ જે શ્લોકો છે એને અચિંત્ય ભેદાભેદના શ્લોકો કહેવાય. ભગવાન છે ખરી અને નથી પણ ખરી, બે વાત છે આની અંદર. ભગવાન છે પણ આંશિક સ્વરૂપે છે. ઓરિજિનલ સ્વરૂપે ક્યાં છે? તો કે ગોલોક વૃંદાવન ધામની અંદર છે. બરાબર. એટલે આ બધા શ્લોકો છે અચિંત્ય ભેદાભેદના શ્લોક છે. અને આ સમજવા માટે એક સરસ મજાનો એક નાનો એવો વિડીયો છે, તમે જો તમને ખ્યાલ આવે કે ખરેખર આપણે ક્યાં છીએ અને ભગવાન ક્યાં છે. વિઝિબલ છે બધાને? ડિસ્પ્લે દેખાય છે ને? હા પ્રભુ. જો હા, આ આપણો એક પૃથ્વીનો એક ભાગ છે. તમારું મારું ઘર અહીંયા હોઈ શકે છે. આપણે બધાને ખૂબ જ ઘમંડ હોય, હું કઈક છું. બરાબર. જોઈએ આપણે ક્યાં છીએ. બરાબર. આ એક પૃથ્વીનો ગોળો અહીંયા પૂરો થાય છે. પછી તો કે આખું ગ્રહ મંડળ આવી ગયું. તમને દેખાય છે ને? એક ગ્રહ મંડળ પૂરું થઈ ગયું, એ જતું રહ્યું. બરાબર. હવે એ બધા ગ્રહ મંડળો ભેગા થઈને આ એક ગેલેક્સી આખી આવી ગયા. તમે જોવો છો આખી ગેલેક્સી છે. બરાબર. આ એક ગેલેક્સી પણ પૂરી થઈ ગઈ. જો એક જે વચ્ચે જે જાય છે ને, આ એક ગેલેક્સી છે. બરાબર. ગેલેક્સી પૂરી થઈ ગઈ. એમ કરતા કરતા એવી અગણિત ગેલેક્સીઓ ભેગી થાય, અગણિત ગેલેક્સીઓ. અને આખું યુનિવર્સ જો હવે આ બધા છે ગ્રહ મંડળો છે. આની અંદર 14 લોક છે. ઓલા પરપોટા આપણે જોઈએ છીએ ને, મહાવિષ્ણુ માંથી બહાર નીકળે છે. બરાબર. આ તો ગર્ભોદક્ષાય વિષ્ણુ છે. હજી આ કોણ છે? આપણે તો આમાં આ બધા બ્રહ્માંડોમાં 14 લોક છે, એમાં ક્યાંક ખોવાયેલા છીએ. બરાબર. તમે જો અહીંયા જે નીચે છે આ ગર્ભોદક્ષાય વિષ્ણુ છે, અહીંયા લક્ષ્મીજી બેઠા છે. બરાબર. હવે જેમ ધીમે ધીમે આપણે અહીંથી બહાર નીકળતા જાય, હજી તમે જો આપણે તો હજી અહીંયા જ પહોંચ્યા છીએ, એક બ્રહ્માંડમાં છે. હજી આ જે દેખાય છે ને આ બધા પરપોટા, એક બ્રહ્માંડની અંદરના બધા લોક છે. કારણ કે એવું નથી કે સ્વર્ગ એટલે એક જ ગોળો છે. આપણે આ ભુવર લોક છે, તો અહીંયા કેમ અલગ અલગ ગ્રહ છે? બરાબર. એવી રીતના સ્વર્ગના અલગ અલગ ત્યાં પણ અલગ અલગ ગ્રહો છે. બરાબર. અલગ અલગ દેવતાઓના અલગ અલગ ગ્રહ મંડળો છે. તો કેટલા બધા ગ્રહો છે? સ્વર્ગના છે, મહરલોકના છે, સત્યલોકના, જનલોકના. તો આ રીતના અલગ અલગ ગ્રહ મંડળો. આ તો હજી માત્ર એક બ્રહ્માંડની વાત થઈ. હવે આ બ્રહ્માંડ જે છે એની આપણે બહાર નીકળીશું ત્યારે આપને ખબર પડશે. આ હવે બ્રહ્માંડની આપણે બહાર નીકળી ગયા છીએ. જો આ બ્રહ્માંડ છે, આ એક બ્રહ્માંડ નીચે રહ્યું. આવા તો કેટલાય બ્રહ્માંડો જો અહીંથી પ્રગટ થાય છે. અને અહીંયા આ મહાવિષ્ણુ છે, સૂતા છે. બરાબર. અને આ જે મહાવિષ્ણુ છે ક્યાંથી આવે છે? જો સામે કૃષ્ણ હતા ને, જોયા ને તમે બધા? બરાબર. જો બરાબર. મહાવિષ્ણુ એમાંથી આવે છે. એટલે ભગવાન કે છે તું મારા યોગેશ્વરીને તો તું જો. આવું ભગવાનનું યોગ ઐશ્વર્ય છે. આપણને બધાને ઘમંડ આવી જાય હું કઈક છું. આ વિડીયો ક્લિપ જોઈએ તો ખબર પડે કે આપણે ક્યાં છીએ. બરાબર. તો ભગવાન આગળ કે છે કે જેવી રીતે સર્વત્ર વહેનારો પ્રબળ વાયુ. હવે અહીંયા જયારે અઘરો પોઈન્ટ આવે ને, એટલે ભગવાન ઉદાહરણ લઈને આવે. ભગવાન એક્ઝામ્પલ લઈને આવે આપણને સમજાવવા માટે, સરળ પડે ને એટલા માટે. તો કે સર્વત્ર વહેનારો પ્રબળ વાયુ હંમેશા આકાશમાં સ્થિત રહે છે ને, તેવી રીતે ઉત્પન્ન થયેલા સર્વ પ્રાણીઓને મારામાં રહેલા તું જાણ. જો આપણે સમજી શકીએ ને એટલા માટે થોડુંક, આમ તો આ ઉદાહરણ પણ સફિશિયન્ટ નથી, આપણે સમજીશું. પણ આપણે સમજી શકીએ, સાધારણ માણસ આપણે આ જે વિરાટ ભૌતિક સર્જનને સમજી શકે. કારણ કે આ જે આકાશ છે એ આપણે કલ્પી શકીએ, આપણે જોઈ શકીએ છીએ. વાયુ છે એનો આપણે અનુભવ કરી શકીએ છીએ, એટલે એનું ઉદાહરણ આપ્યું છે. વાયુ જે છે એ દ્રશ્ય જગતમાં છે સૌથી વિશાળ પ્રકટીકરણ છે. શ્રીલ પ્રભુપાદ જે શબ્દ વાપરે છે કે વાયુ છે બધી જગ્યાએ છે, પણ છતાં વાયુની એક લિમિટ છે. ગમે એટલો વાયુ મહાન હોય તોય એની લિમિટેશન છે, મર્યાદા છે. બરાબર. બ્રહ્માંડની પેલે પાર જઈ શકતો નથી. એ જ રીતના આપણે બધા જે જીવો છીએ આ બ્રહ્માંડની અંદર છીએ. બરાબર. પણ છતાં આપણી એક લિમિટ છે. આપણે એક સ્વતંત્રતા આપી દીધી છે, પણ કેવી સ્વતંત્રતા છે? આ બ્રહ્માંડની પેલે પર આપણે જઈ નથી શકતા. એટલે સ્વતંત્રતા છે
અને છતાં પણ આપણે ભગવાનને અનુગત પણ છીએ, બરાબર. એ આપણે આ શ્લોકમાં સમજવાનું છે, બરાબર, કે આપણે સ્વતંત્ર છીએ છતાં પણ આપણે ભગવાનને અનુગત છીએ, બરાબર. સર્વ પ્રાણીઓને મારામાં રહેલા જાણ. એટલે ભગવાન જે અહીંયા આપણને એક્ઝામ્પલ આપીને સમજાવે છે, ઉદાહરણ આપીને સમજાવે છે, આપણે થોડું સરળ પડે એટલા માટે. અને શ્રી પ્રભુપાદજી ભાવાર્થમાં તૈત્તરીય ઉપનિષદની વાત કરે છે, બૃહદારણ્યક ઉપનિષદ વેદોના રેફરન્સ લઈને આવે છે. વેદોનો રેફરન્સમાં તૈત્તરીય ઉપનિષદમાં બહુ ક્લિયરલી લખેલું છે, વાયુ છે એ ભગવાન કૃષ્ણના ભયથી વાઈ રહ્યો છે. ભગવાન કૃષ્ણના ભયથી વાઈ રહ્યો છે. બૃહદારણ્યક ઉપનિષદમાં બહુ ક્લિયરલી લખે છે, ઉપનિષદમાં ભગવાનની અધ્યક્ષતામાં સર્વોપરી આજ્ઞા છે. કોની આજ્ઞા છે? કૃષ્ણની સર્વોપરી આજ્ઞા છે. એના દ્વારા સૂર્ય છે, ચંદ્ર છે અને બીજા બધા વિશાળ ગ્રહો છે એ પોતાની ધરીમાં ફરતા રહે છે. ઓટોમેટિક છે કઈ નહીં, ભગવાનની આજ્ઞા છે, બરાબર. બહુ ક્લિયર લખે છે શ્રી પ્રભુપાદજી. બધા આપણા માટે વેદોના રેફરન્સ લઈ આવીને મૂકેલા છે, બરાબર. તો આવું જે જ્ઞાન છે, આ ભગવાનનું જે યોગ ઐશ્વર્ય છે, બરાબર. આપણે એટલસ ની વાત કરી, બરાબર. તો જયારે જયારે આપણે ધીમે ધીમે સમજતા જઈએ તો ખબર પડી આમાં અનંત ગેલેક્સીઓ છે. આ જે પિક્ચર તમે જોવો છો, આમાં આ જે જો છે સ્ટાર નથી, અનંત ગેલેક્સીઓ છે કે જેની અંદર બહુ બધા ગ્રહ મંડળો છે. તો ભગવાન કે છે કે હે કુંતી પુત્ર, કલ્પના અંતે સમગ્ર ભૌતિક સર્જન મારી અંદર પ્રવેશે છે. કલ્પના આરંભમાં હું તેમને મારી શક્તિથી પુનઃ ઉત્પન્ન કરું છું. શેની ચર્ચા થાય છે? તમારે બોલવાનું છે. 8મા અધ્યાયમાં આ શ્લોક મેં સમજાવી દીધો છે, તમારે કહેવાનું છે કે આ શ્લોકમાં ખરેખર શું કહેવા માંગે છે ભગવાન. બોલો. 8મા અધ્યાય તમે સમજેલા છો, ભણેલા છો, શું કહેવા માંગે છે? બોલો. સંજય માંગરોલિયાજી બોલો. ચલો, હેન્ડરેજ કરે ને એમને હું પૂછું. સંજય માંગરોલિયાજી નું હેન્ડરેજ છે, શું કહેવા માંગે છે? બોલો. મારે સમજણ જે સમયગાળો જે પેલા લેવલમાં જે સમજાવ્યો હતો કે એક કલ્પ પૂરો થાય ત્યારે બધું વિષ્ણુમાં સમાઈ જાય અને પછી પાછું એક કલ્પ આરંભ થાય ત્યારે પછી બધું સર્જન પામે, એવું કહેવા માંગે છે. બરાબર છે, સાચું છે. બોલો દિગ્નેશજી, તમારે શું ઉમેરવું છે? બરાબર છે પ્રભુજી. એ જ કે બ્રહ્માજીનું જયારે મૃત્યુ થાય, એક કલ્પ એટલે બ્રહ્માજીનું મૃત્યુ થાય અને ત્યારે બધું પ્રલય થઈને ભગવાનમાં જતું રહે અને પછી પાછું ભગવાન નવું સર્જન કરે. હરે કૃષ્ણ. બરાબર છે. તો કલ્પના અંતે, બરાબર. તો અહીંયા પ્રલયની વાત થાય છે, બરાબર. આપણે 8મા અધ્યાયમાં ભણી ગયા છે. બ્રહ્માજીની રાત થાય તો મિની પ્રલય થાય, બ્રહ્માજીનું મૃત્યુ થાય તો મહાપ્રલય થાય, બરાબર. હવે જે લોકો એ ભક્તિ ધારો કે નથી કરતા, અહીંયા ગ્રહ મંડળોમાં ફરે છે, તો પ્રલય થશે તો શું બધા ધામમાં વહી જશે? આપણને એમ થાય કે એક દી પ્રલય થશે તો અહીંયા બધું સર્વનાશ થઈ જશે ને પછી બધા સ્વર્ગમાં અથવા ધામમાં. આવું છે? આવી કોઈ ગોઠવણ નથી. કાળ છે, શાશ્વત છે. ભક્તિ નથી કરતા, બરાબર, તો શું થશે કે આપણે જયારે બ્રહ્માજીની રાત પડશે ત્યારે ગર્ભોદક્ષાય વિષ્ણુમાં વિશ્રામ કરીશું અને જયારે બ્રહ્માજીનું મૃત્યુ થાય ત્યારે મહાવિષ્ણુજીમાં આપણે વિશ્રામ કરીશું, બરાબર. અને ફરીથી નવા બ્રહ્માજી આવશે અથવા તો બ્રહ્માજીનું સવાર પડશે ત્યારે ફરીથી આપણને આપણી ઈચ્છા અને કર્મ મુજબ અલગ અલગ ગ્રહ મંડળોમાં આપણે ગોઠવવામાં આવશે, બરાબર ને? એટલે એવું નથી કે ભાઈ પ્રલય થઈ જાય તો આપણે બચી જઈશું. નહીં, બચવાનો એક જ રસ્તો છે, ભક્તિ. બીજો કોઈ ઓપ્શન છે નહીં, કોઈ ઓપ્શન નથી. બ્રહ્માજીનો દિવસ કેવડો છે? 12 કલાક એટલે આપણા કેટલા વર્ષ? તમારા માટે પ્રશ્ન છે, બોલો. 12 કલાક એટલે આપણા કેટલા વર્ષ? 432 કરોડ. 432 કરોડ વર્ષ. 432 કરોડ વર્ષ. 32 કરોડ વર્ષ, બરાબર. યસ, ખૂબ સરસ. આપણે ત્યારે ભણ્યા હતા, બરાબર. તો આના જ અનુસંધાને આગળનો પણ શ્લોક છે કે સંપૂર્ણ દ્રશ્ય જગત મારે આધીન છે, મારી ઈચ્છાથી વારંવાર આપમેળે જ પ્રગટ થાય છે અને મારી ઈચ્છાથી અંતે વિનિષ્ટ થઈ જાય છે. ભગવાન, આપણે હમણાં જે ઓલી નાની વિડીયો ક્લિપ જોઈ ને મહાવિષ્ણુજી, બરાબર, અહીંયા એનું વર્ણન છે. અનંત બ્રહ્માંડો છે, મહાવિષ્ણુજી છે જયારે શ્વાસ બહાર કાઢે છે, તો આપણે હમણાં જોયું ને નાની વિડીયો ક્લિપમાં કે પરપોટાની જેમ બ્રહ્માંડો છે પ્રગટ થાય છે. અને શ્વાસ અંદર લે ત્યારે તો કે અંદર. વિચાર કરો કે મહાવિષ્ણુજીનો શ્વાસ લેવાની અવધિ કેવડી, કેટલી અવધિ? એક આખું બ્રહ્માજીનું આયુષ્ય પૂરું થઈ જાય એટલી એની અવધિ છે. કેટલું? એક બ્રહ્માજીનું આયુષ્ય પૂરું થઈ જાય એટલે ભગવાન ખાલી શ્વાસ બહાર કાઢે ને અંદર લે, આટલો સમય છે કોનો? મહાવિષ્ણુજીનું. બ્રહ્માજીનું આયુષ્ય કેટલું?
બ્રહ્માજીનો ખાલી એક દિવસ છે, આપણા 8મા અધ્યાયમાં ભણ્યા 1000 દિવ્ય યુગ. 1000 દિવ્ય, એક દિવ્ય યુગ એટલે ચતુર્યુગ, અને એક ચતુર્યુગ એટલે કેટલા? બરાબર, તો કે 43,32,000 વર્ષ થાય છે ને, 43,32,000 વર્ષ. બરાબર, તો એને ગુણ્યા 1000 કરો એટલે 1000 દિવ્ય યુગ થયા. બરાબર, એને ગુણ્યા 2 કરો એટલે દિવસ ને રાત થઈ, એટલે 1 24 કલાક થઈ. એને ગુણ્યા 30 કરો એટલે 30 દિવસનો એક મહિનો થયો. એને ગુણ્યા તમે 12 કરો એટલે 1 વર્ષ થયું. એને મલ્ટીપ્લાય 100 કરો એટલે બ્રહ્માજીનું આયુષ્ય થયું. બરાબર, ત્યારે ભણ્યા હતા આપણે. બરાબર, 31,000 લગભગ 3,11,040 અબજ વર્ષ. આઈ થિંક, મારું કેલ્ક્યુલેશનમાં ભૂલ ના હોય તો તમે કેલ્ક્યુલેશન કરી લેજો. પણ આપણને એમ લાગે કે ઓહો બહુ મોટું આયુષ્ય છે. ના ના ના, એ ખાલી પરપોટા સમાન છે. ખાલી આટલો તો ખાલી મહાવિષ્ણુજીનો શ્વાસ લેવાનો અંતરાલ છે, ખાલી અંતરાલ છે. બરાબર, તો ભગવાન કહે છે કે મારી ઈચ્છા વારંવાર પ્રગટ થાય છે અને વિનાશ પામે છે. કે ધનંજય, આ સર્વ કર્મો મને બાંધી શકતા નથી. તો આટલું બધું, આ બધી મહેનત ચાલે છે, આટલા બધા બ્રહ્માંડોને ઉત્પન્ન કરવાના, ને એમાં પાછા બીજા બ્રહ્માજી ને 14 લોકનું નિર્માણ, ને એ બધા લોકની અંદર અલગ અલગ ગ્રહ મંડળો, ને એ બધાની ધરીમાં ફરવાનું, આ બધું. બરાબર, તો ભગવાન બહુ થાકી જતા હશે ને? ભગવાન કે ના ના, અથવા તો ભગવાનને આ બધા કર્મોનું બંધન થતું હશે? ભગવાન કે ના ના, નમામ કર્માણી લિંપંતિ નમે કર્મ ફલે સ્પૃહા. 3જા અધ્યાયમાં ભણી ગયા છે આપણે. નમામ કર્માણી લિંપંતિ, મને કોઈ કર્મો લેપતા નથી, મને કોઈ કર્મ ફળની આશા નથી. ઇતિ મામ યો અભિજાનાતિ, અને જો કોઈ આવું જાણી લે ને કે કૃષ્ણને કોઈ કર્મ બંધન નથી, તો એને પણ કર્મ બંધન થતું નથી. કેટલું સરળ છે કર્મ બંધન માંથી છૂટવું, પાપ માંથી મુક્ત થવું, ધામમાં જવું. કેટલું સરળ છે. ચેતના બદલાવાની છે. શું બદલાવાનું છે? કોન્શિયસનેસ. બરાબર, ઇસ્કોન નું ફૂલ ફોર્મ છે ને કોન્શિયસનેસ. બરાબર, આ જે આંદોલન છે, શેના માટેનું આંદોલન છે? ચેતના બદલાવા માટેનું. બહુ બધા તમે જો ભક્તિ કરતા હોય છે, હનુમાન ચાલીસા બોલાવડાવતા હોય છે, મંદિરે જતા હોય, બધું, પણ પછી ચેતનામાં પરિવર્તન ના થાય. વ્યસનો ચાલુ હોય, દુરાચાર, ખરાબ કર્મો, બધું એ બધું ચાલુ હોય, કાળા બજાર ચાલુ હોય, પોતાનો બાહ્ય દેખાવમાં કોઈ પરિવર્તન ના હોય, બધું એમનું, તો અલ્ટિમેટલી એનો કોઈ મતલબ નથી. બરાબર, કારણ કે મૂળ શું છે? આ જે કઈ આખા જગતમાં જે કઈ દુઃખનું કારણ છે, જે કઈ યુદ્ધો ફાટી નીકળ્યા છે, બધા કેવાય માનસિક રીતના બધાના પ્રોબ્લેમ છે, આત્મહત્યા કરે છે, જે કઈ છે, આ બધાનું મૂળ એક વસ્તુ છે, ચેતના. પ્રોબ્લેમ ચેતનામાં છે. જો ચેતનામાં સુધારો આવી જાય તો પ્રોબ્લેમ સોલ્વ. બાકી ગવર્મેન્ટ ગમે એટલા નિયમો લાવે, 4 રસ્તા ઉપર ગમે એટલી લાલ બત્તીઓ મૂકે, લીલી બત્તીઓ મૂકે, જ્યાં સુધી ચેતનામાં ચેન્જ નથી થતો ને, ત્યાં સુધી આનું સોલ્યુશન ખરેખર આવવાનું નથી. ચેતનામાં એકવાર ચેન્જ આવી ગયો પછી લાલ બત્તીની જરૂર નથી પડતી. ખબર જ પડી જાય ક્યાં ઉભું રહેવાનું, ક્યાં નથી ઉભું રહેવાનું, ક્યાં કોની સાથે કેવો વ્યવહાર કરવાનો, નથી કરવાનો, બધી ખબર પડી જાય. તો એ જે ચેન્જ કરવાની મુવમેન્ટ છે એ ઇસ્કોન છે, હરે કૃષ્ણ મુવમેન્ટ છે. બરાબર, એટલે ભગવાન કહે છે કે મને કોઈ કર્મો બાંધી શકતા નથી. ભગવાન કે જાણે કે હું ઉદાસીન રહેલો હોઉં, તેમ આ સર્વ ભૌતિક કર્મોથી સદૈવ વિરક્ત રહું છું. ઉદાસીન એટલે શું? ભગવાન આ ઉદાસીન બેઠા છે? ઉદાસ ના, એવું નથી. ઉદાસીન નો અર્થ એવો નથી. હા, કોઈ રાજા છે, બરાબર, આપણે એની હમણાં એક ઉદાહરણ લીધું હતું. બરાબર, તો મિનિસ્ટર હોય, રાજા હોય, તો એના બધા જ જે કઈ ખાતાઓ છે એ રાજાની દેખરેખ હેઠળ કામ કરતા હોય. રક્ષા ખાતું, વિકાસ ખાતું, કર ખાતું, નાણાં ખાતું, વોટેવર. કોના વતી હોય? રાજા વતી હોય. બરાબર, બધો પાવર કોને આપેલો હોય? રાજાએ આપેલો હોય, વડાપ્રધાને આપેલો હોય, રાષ્ટ્રપતિએ પાવર આપેલો હોય. છતાં એ કઈ પર્સનલી કઈ ત્યાં જઈને ઉભા ના રહેતા હોય. એ બધું એની મેળે બધું ચાલ્યા રાખે. બરાબર, તો આ રીતના ભગવાન ઉદાસીન. ઉદાસીન એટલે એવું નહીં કે ભગવાન દુઃખી છે, નહીં, ભગવાન તટસ્થ છે. ભગવાને બધાને આપી દીધી છે સેવા. બ્રહ્માજીને સેવા આપી દીધી, સર્જન કરવાની. વિષ્ણુજીને આપી દીધી છે મેન્ટેનન્સ કરવાની, પાલન કરતા તરીકે. અને શિવજીને આપી દીધી સેવા વિનાશ કરવાની. જરૂર પડે ત્યારે પ્રલય કરો. શિવજી તાંડવ કરે ને પ્રલય ચાલુ. બરાબર, શિવજીની સેવા છે. બરાબર, તો આવી રીતના અલગ અલગ સેવા. એવી જ રીતના દેવી દેવતાઓને બધાને સેવા આપી દીધી. કુળદેવી છે તો કુળદેવીની સેવા. બરાબર, બધાને પોતપોતાની સેવાઓ. પણ આપણને તો ખબર જ નથી કે ખરેખર આપણા કુળના જે કુળદેવી છે એ પણ ભગવાનના પરમ ભક્ત છે, ત્યારે એને સેવા મળેલી છે. તો તમે કુળદેવીને દંડવત પ્રણામ કરીને તમે એની પાસે એ માગો કે તમને શું પ્રિય છે મને આપો, ત્યારે તમને કૃષ્ણ આપે.
નરસિંહ મહેતા શિવજી પાસે જાય છે, નરસિંહ મહેતા શિવજીને કહે છે, તો શિવજીને ત્યારે એમ થાય છે હવે કોઈક આવ્યો મારી પાસે માગવા વાળો, ખરેખર હવે કોઈક યોગ્ય વ્યક્તિ આવ્યું. આપણે તો હનુમાનજી આગળ જઈએ તો હનુમાનજી શું કહે, ભગવાન હનુમાનજી તમે જ ભગવાન છો. હનુમાનજી કે મારી ગદા ક્યાં છે, લાવતો ગદા, લાવતો ગદા કાઢે. હું ભગવાન છું, હું દાસ છું. ભગવાન કોણ છે? રામ છે. મારા એક એક શ્વાસમાં કોનું નામ છે? પ્રભુ શ્રી રામનું નામ છે. આપણે એમ કે હનુમાનજી તમે જ ભગવાન છો. મૂર્ખા છે, બરાબર ને? હનુમાનજી ભગવાનના પરમ દાસ છે. ક્યારેક એને ભગવાન કહેવામાં વાંધો નથી, ભગવાન નારદજીને ભગવાન કહેવાય છે, એવું નથી. પણ ભગવાન ભગવાન ભગવાનમાં પણ ફેર છે. ધારો કે કોઈ ખાતું છે, ધારો કે નિયંતા, નિયંતા એટલે કંટ્રોલર. ધારો કે અહીંયા ધારાસભ્ય છે તો એ પણ કંટ્રોલર છે, બરાબર. પણ એની ઉપર સંસદ સભ્ય છે એ પાછા કંટ્રોલર છે. એની ઉપર તો કે મિનિસ્ટર છે એ પણ કંટ્રોલર છે. એની ઉપર બરાબર એ બધા કેબિનેટ મિનિસ્ટર હોય એ હોય. પણ સૌથી ઉપર તો કોઈ ને, એ સૌથી ઉપર છે એ કોણ છે? તો કે ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ. પરમ નિયંતા કોણ છે? કૃષ્ણ છે. આ આપણને ખબર હોવી જોઈએ. નાના નાના ઈશ્વર છે, નાના નાના નિયંતાઓ છે, આપણે કહી શકીએ. નારદજીને પણ ભગવાન કહી શકાય, હનુમાનજીને પણ ભગવાન કહેવાય, નો પ્રોબ્લેમ, કહી શકાય. પણ એ ખબર હોવી જોઈએ કે ખરેખર ભગવાન કોણ છે, બરાબર. આપણી આ ચેતના આપણને હોવી જોઈએ, બરાબર. ભગવાન કહે છે કે ભૌતિક કર્મોથી સદૈવ હું વિરક્ત છું. એવું નથી કે ભગવાન આમાં કહેવાય કે ઉદાસીન થઈ ગયા છે. ના ના, ઓહો આ ભૌતિક સર્જન કર્યું ને હવે મને બીજું કઈ કરવાનો ટાઈમે નથી મળતો અને હું તો આમાં બહુ બિઝી થઈ ગયો. 14 લોક ને અનંત બ્રહ્માંડ કઈ રીતના મેનેજ કરવું, કોઈ જોબમાં મળતું નથી. આપણે તો એક બે ફેક્ટરી હોય તો આપણે આમ મોઢું ચડાવીને ફરતા હોય, માણસો મળતા નથી, બરાબર ને? નોકરી, બરાબર, નોકરી પગાર વધારો માંગે છે, હડતાલ ઉપર હોય, એ આપણને ટેન્શન હોય. કૃષ્ણને એવું નથી. અહીં ભગવાન એ કહેવા માંગે મને કોઈ ટેન્શન નથી, એ બધા જોઈ લે છે. એ મહાવિષ્ણુ, શિરોદક્ષાય વિષ્ણુ, ગર્ભદક્ષાય વિષ્ણુ બધા મેનેજ કરે. હું તો મારા ધામમાં છું, મારા પાર્ષદો સાથે છે, બરાબર. એટલે આ રીતના આપણે આ શ્લોકને સમજી શકીએ, બરાબર. એટલે ભગવાનનું જે આ સર્જન છે. અને બીજું એક અહીંયા મહત્વનો કન્સેપ્ટ જિગ્નેશ દરબારજીનું હેન્ડરેસ છે, અને એ આઈ થિંક એના માટે છે કે તમારે બધા એટેન્ડન્સ ભરવાની છે. આ શ્લોક પૂરો કરી અને આપણે બાયો બ્રેક લઈએ છીએ, બરાબર. એના માટે જ છે ને પ્રભુ, એટેન્ડન્સ ભરવા માટે? હા પ્રભુ, બાયો બ્રેક નું રિમાઇન્ડર અને એટેન્ડન્સ. બસ બસ આ શ્લોક નું વિવરણ પૂરું કરી અને પછી આપણે બાયો બ્રેક લઈએ છીએ. ત્યાં સુધીમાં કોઈ 5 મિનિટમાં સરસ મજાનું ભજન આવડતું હોય એ રેડી રાખજો. ઓકે. તો આમાં એક મહત્વની વસ્તુ એ પણ એક સમજવાની વસ્તુ હતી. ઘણા બધાને પ્રશ્ન થાય, ઘણા બધા એમ કે ને કે ઈંડું પેલા આવ્યું કે મુરગી પેલા આવી, આવા બધા બહુ પ્રશ્ન પેલા થતા હતા. એ પ્રશ્નનો જવાબ અહીંયા ખરેખર ભગવાન આપે છે કે અનંત બ્રહ્માંડોનું જે સર્જન થાય છે, અહીંયા વૈજ્ઞાનિકોને એકચ્યુઅલી ખોટા પાડે છે આ શ્લોકની અંદર કે એવું નથી કે પેલા જળચર આવ્યા, એમાંથી ધીમે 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 વિકાસ થયો તો શરીર સ્વરૂપ બન્યા. આપણને આવું ભણાવવામાં આવ્યું છે. આપણને તો એ ભણાવવામાં આવ્યું છે કે આપણે પેલા આદિમાનવ હતા, પેલા આપણે પૂંછડી હતી અને આપણે વાંદરા હતા, પછી આપણે ધીમે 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 માણસ બન્યા. તો આજે આપણે ઝૂમાં જાય, જંગલમાં જાય તો કોઈ એવો વાંદરો દેખાય છે તો માણસની નજીક પહોંચવા આવી ગયો એવો કોઈ દેખાય તમને? મેં નથી જોયો કોઈ દી. ના ના, આ વાંદરો માણસની નજીક પહોંચી ગયો છે અને હવે આ વધીને 2-4 વર્ષમાં માણસ બની જવો જોઈએ. અને હવે આપણને કયા જ્ઞાતિમાં આપણે ભેળવો એ ચિંતાનો વિષય છે. આવું થયું કોઈ દી? કારણ કે ખરેખર ડાર્વિનનો ઉત્ક્રાંતિવાદ સાચો હોય તો સાચો પડવો જોઈએ ભાઈ. અત્યારે પણ ઝૂમાં જાય, જંગલમાં જાય, કેટલાય વાંદરા જન્મીને મૃત્યુ પામ્યા, પણ આપણે કોઈ વાંદરાને માણા બનતો જોયો નહીં. હા, માણસ વાંદરા જેવા બની ગયા, કૂતરા જેવા બની ગયા, ગધેડા જેવા બની ગયા, એ વસ્તુ જુદી છે. પણ કોઈ વાંદરાને માણસ બનતા મેં આજ સુધી જોયો નથી. એટલે ભગવાન એનો જવાબ આ શ્લોકમાં આપે છે, બરાબર. આધુનિક વિજ્ઞાન મુજબ જે છે ને સર્જનની શરૂઆત એકમાંથી બીજામાં થાય છે, અહીંયા લખેલું છે. એવું નથી. અનંત બ્રહ્માંડોનું સર્જન થાય, અનંત લોકનું સર્જન એક સાથે જ બધાને મોકલી દીધા છે. વૃક્ષો, બરાબર, બધા પશુઓ અને મનુષ્યો બધાની ઈચ્છા અને કર્મ મુજબ બધા ગોઠવાઈ ગયા છે. એવું કઈ છે નહીં. અને બધાની અંદર ભગવાનની સર્વોચ્ચ ઈચ્છા હંમેશા રહેલી છે, બરાબર. અને સર્જનનો આધાર શું છે? ભગવાનની જે ઈચ્છા છે એ સર્જનનો આધાર છે. તો 10મા શ્લોકથી આપણે હમણાં કન્ટિન્યુ કરીએ. 10 ને 2 થઈ છે, 10 ને 7 તમારું ભજન છે એ પૂર્ણ થાય એવી તમે કોશિશ કરો. ચલો, કોણ લે છે? રાજેશ્વરી માતાજી. ચલો, સરસ મજાનું ભજન લઈ લો અને એટેન્ડન્સ લિંક ભરી દેજો. હું રિમાઇન્ડર આપી દઉં છું બધા. હરે કૃષ્ણ પ્રભુજી, પર્સનલી મારે ફોન કરવા ના પડે એવું નહીં કરતા. હા, બોલો બોલો, શું કહો છો મધુસૂદન પ્રભુ? હા, અમે બે જોઈન્ટલી ગઈશું. એક લીટી હું ગઈશ, એક લીટી રાજેશ્વરી ગઈ. યસ યસ, પ્લીઝ કન્ટિન્યુ.
આ ભજન ટાઇટલ છે કૃષ્ણ. પહેલા પૂછો સંભળાય છે? યસ, એકદમ ક્લિયર અવાજ છે. કન્ટિન્યુ. એકદમ ક્લીન અવાજ છે. ઓકે, એકદમ ક્લીન. टाइटल છે ભજનનું कृष्ण जिनका नाम है. कृष्ण जिनका नाम है गोकुल जिसका धाम है. ऐसे श्री भगवान को वारंवार प्रणाम है. वारंवार प्रणाम. यशोदा जिनकी मैया है नंद जी बापैया है. ऐसे श्री गोपाल को वारंवार प्रणाम है. वारंवार राधा जिनकी छाया है अद्भुत जिनकी माया है. ऐसे श्री घनश्याम को, ऐसे श्री घनश्याम को वारंवार प्रणाम. वारंवार प्रणाम. लूट लूट दधी माखन खायो ग्वाल बाल संग धेनु चरायो. ऐसे लीला धाम को, ऐसे लीला को वारंवार प्रणाम है. वारंवार प्रणाम है. द्रुपद सुता की लाज बचायो ग्रह से गज को फंद छुड़ायो. ऐसे कृपा धाम को, ऐसे कृपा धाम को वारंवार प्रणाम. कुरु पांडव में युद्ध मचायो अर्जुन को उपदेश सुनायो. ऐसे श्री भगवान को, ऐसे श्री भगवान को वारंवार प्रणाम. कृष्ण जिनका नाम है गोकुल जिनका धाम है. ऐसे श्री भगवान को, ऐसे श्री भगवान को वारंवार वारंवार. हरे कृष्ण प्रभु जी. હરે કૃષ્ણ. ખૂબ સુંદર ભજન હતું, ખૂબ સરસ ભજન હતું અને ખૂબ જ આનંદ થયો. તમે બંને સાથે મળીને ગાયું. ખરેખર જીવનની પૂર્ણતા આ જ છે. ખરેખર ગૃહસ્થ ધર્મ એ શું છે? બાકી બધા તો ગૃહ મેધી છે. ગૃહસ્થાશ્રમ એટલે શું? ગૃહસ્થની પાછળ આશ્રમ શબ્દ લાગે છે. આશ્રમ એટલે શું છે? એમાં રહી અને ભગવાનની ભક્તિ કરવાની છે. આશ્રમનો અર્થ શું થાય? ભગવાનનું નામ, ભગવાનની લીલાઓ, ભગવાનનું ગુણ, પતિ પત્ની સાથે મળી અને આગળ વધવાનું હોય, ભક્તિમય સેવામાં આગળ વધવાનું. મોટા ભાગે શું કરીએ? ભોગવવામાં જિંદગી નીકળી જાય, મજા કરવામાં જિંદગી નીકળી જાય, ફરીથી એ ને એ સાયકલમાં આપણે ચાલીએ છીએ. તો ખૂબ જ સરસ ભજન હતું. થેન્ક યુ મધુસૂદન પ્રભુ, રાજેશ્વરી માતાજી, ખૂબ ખૂબ આભાર. થેન્ક યુ. ખૂબ સરસ ભજન હતું. અને બીજા બધાએ આમાંથી પ્રેરણા લેવી જોઈએ. યંગસ્ટરોએ તો ખાસ પ્રેરણા લેવી જોઈએ. ભજન અને કીર્તન આ આવડવું જોઈએ. ઇસ્કોન નો મતલબ શું છે ખબર છે? સિલ્વર ઉપાજી શું કે છે ઇસ્કોન એટલે? થેન્ક યુ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. દંડોત પ્રણામ માતાજી. સિલ્વર ઉપાજી ઇસ્કોન એટલે શું કે છે? બોલો. 3 શબ્દમાં ઇસ્કોન ની વ્યાખ્યા આપે છે. શું કે છે સિલ્વર ઉપાજી? કોને ખબર છે? ઇસ્કોન એટલે શું? બોલો બોલો બોલો. ભૂપત મોરવાડિયાજી બોલો. આંતરરાષ્ટ્રીય કૃષ્ણ ભાવનામૃત સંઘ. માયા ઉપર બોમ્બાર્ડ કરવાનું હોય. એ બરાબર છે. સાચા જવાબ તો છે પણ મારે જોઈએ નથી. બોલો. જિગ્નેશ દરબારજી બોલો. અલ્પા ગોર માતાજી બોલો. પ્રીચિંગ, કીર્તન અને પ્રસાદ. હા હા, નજીક છો તમે. હા બરાબર છે, એ જવાબ છે. ડાન્સિંગ, ડાન્સિંગ, ફિસ્ટિંગ અને ચેન્ટિંગ, આ 3 જ વસ્તુ છે.
હા, તમે જોવો છો ને મંદિરમાં જઈને બધા નાચતા હોય, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, ડાન્સિંગ, બરાબર. અને ફીસ્ટિંગ, 56 ભોગ, પ્રસાદ ગ્રહણ કરવાનું અને ભગવાનનું નામ જપ કરવાનું, કીર્તન કરવાનું, બરાબર. ધેટ ઇઝ ધ ઇસ્કોન ની મુવમેન્ટ આ છે. ઓકે, તો ફરીથી આપણે જ્યાંથી આપણે વિરામ લીધો હતો ત્યાંથી આપણે આગળ વધીશું. ઓકે, અને મારો વિડીયો દેખાય છે ને પ્રભુ? સ્પોટલાઇટમાં હું છું ને? હા પ્રભુ. ઓકે, અને સ્લાઇડ વિઝિબલ થઈ ગઈ ને? હા પ્રભુ. ઓકે, તો આગળ વધીએ છીએ. મયા અધ્યક્ષેણ પ્રકૃતિ સુયતે સચરાચરમ હેતુનાનેન કૌંતેય જગત વિપરિવર્તતે. હે કુંતી પુત્ર, મારી શક્તિઓમાંની એક એવી આ ભૌતિક શક્તિ મારી દેખરેખ હેઠળ કાર્ય કરે છે. માયા દેવી ની વાત કરી રહ્યા છે ભગવાન. કોની અંડરમાં છે? કૃષ્ણની અંડરમાં છે. સર્વ ચર તથા અચર જીવોને ઉત્પન્ન. ચર અને અચર એટલે શું? આ બહુ સામાન્ય પ્રશ્ન છે, હું પૂછું છું તમને. આટલા ખબર તો છે ને તમને? ચર અને અચર હું પૂછું, એક જ મિનિટ, હું જ પૂછું છું, 1 મિનિટ. નામ જોગ પૂછું છું, તમારે નામ જોગ મને કહેવાનું છે. ચંદુભાઈ પટેલ બોલો, ચલો. ચંદુભાઈ પટેલ, પછી ડોક્ટર કૃપાલી લાડવાજી અને જલપા પરમારજી, ખ્યાતિ રાણીંગાજી. કોઈક તો અનમ્યુટ કરો, આટલા નામ લીધા એમાંથી. હાજી. એટલે મનુષ્ય અચર ભૌતિક પ્રકૃતિ જે ઉત્પન્ન થતા હોય. ના ના ના, થોડુંક નજીક આવવાનું છે. હજી જવાબમાં થોડું સુધારો કરવાની જરૂર છે. બોલો, કોણ બોલે છે? મકવાણા જલપાજી બોલો, ચલો. હરે કૃષ્ણ પ્રભુજી. ચર અને અચર એટલે કે જે મુવમેન્ટ કરી શકે છે, હલી ચલી શકે છે, એક જગ્યાએથી બીજી જગ્યાએ જઈ શકે છે, એ ચર છે. અચર એટલે એક જગ્યાએથી બીજી જગ્યાએ નથી જઈ શકતા એવા અચર જીવો છે. જેમ કે વૃક્ષો છે, એ અચર જીવોમાં આવે છે. અને આપણે બધા પાસે હાથ પગ છે, એક જગ્યાએથી બીજી જગ્યાએ જઈએ છીએ, એ ચરમાં આવે છે. હરી બોલ. બોલો, હવે તમારે કઈ ઉમેરવું છે? ધ્રુતિજી અને સંજય મોરવાડિયાજી, કે બરાબર છે જવાબ? હરે કૃષ્ણ પ્રભુજી, બરાબર છે. પણ અમારા બા ને લોકો એવું કે જે ચરે એ ચર કહેવાય ને જે ના ચરે એ અચર કહેવાય. બરાબર છે. જંગમ અને સ્થાવર બીજો શબ્દ એના માટે છે, બેલાજી. એક્ઝેક્ટલી. તો ચરાવો તો તમે સાંભળ્યું હશે ને? જે લોકો ગામડામાં હોય, ગાયું ચરાવવા જાય, બકરા ચરાવવા જાય, તો જે ચરે એ ચર. આપણે બધા શું કરીએ છીએ? ચરીએ જ છીએ, આમથી આમ કરીને. ચરવા હાટું સવારથી સાંજ સુધી મહેનત કરીએ છીએ. તો ચર જે એક જગ્યાએથી બીજી જગ્યાએ મુવમેન્ટ કરી શકે, ચર અને અચર એટલે ટૂંકમાં બધું આવી ગયું. જંગમ અને બરાબર એક જગ્યાએ જે સ્થાયી હોય, બધું જ આવી ગયું. બરાબર. તો બધું જ ભગવાનની શક્તિ દ્વારા ઉત્પન્ન થાય છે. અને સ્પષ્ટપણે ભગવાન એમ કે છે કે મારી દેખરેખ હેઠળ. તો દેખરેખ હેઠળનો મતલબ એ છે કે કૃષ્ણ છે એ આ બધા કાર્યોથી અલિપ્ત છે, છતાં એ સર્વોપરી છે. નરેન્દ્ર મોદીની દેખરેખ હેઠળ જ આખો દેશ ચાલી રહ્યો હોય એવું જરૂરી નથી કે દરેક વિભાગની અંદર એ આપને પ્રાપ્ત થાય. સર્વોપરી એ જ છે દેશ માટે. એવી રીતના ભગવાન છે, અનંત બ્રહ્માંડો ના સ્વામી છે ને સર્વોપરી છે, છતાંય અલિપ્ત છે. બરાબર. કારણ કે ભગવાને આગળ કીધું ને, બધા જીવો ના પિતા કોણ છે? ભગવાન છે. તો જેવી રીતના ભૌતિક જગતમાં જે પિતા છે, બરાબર, એ બરાબર માતાના ગર્ભમાં બીજ સ્થાપે છે, એવી રીતના ભગવાન છે, કૃષ્ણ છે, માત્ર એમના એક અંશ અવતાર છે મહાવિષ્ણુજી. દ્રષ્ટિપાત કરી અને આપણને બધાને, આપણે 14મા અધ્યાયમાં આઈ થિંક આવે છે સૃષ્ટિનું સર્જન કઈ રીતના થયું, ત્યારે આપણે ડિટેલમાં જોઈશું કે કઈ રીતના આખું ભૌતિક જગતનું સર્જન થાય છે. ત્યારે આપણે ચર્ચા કરીશું. ભગવાન ખાલી દ્રષ્ટિપાત કરે ને ભૌતિક સર્જન થઈ, માત્ર દ્રષ્ટિપાત. બરાબર. એવું નહીં કે ભગવાનને બહુ મહેનત કરવી પડે છે, નહીં, ખાલી. એટલે ભગવાન એ કહે છે કે આ જે જગત, જે માયા છે, મારી દેખરેખ હેઠળ કામ કરે છે. બરાબર. હવે અહીંથી ઉપાસકો અને બિન ઉપાસકોની વાત થાય છે. બરાબર. તો ભગવાન કે છે અવજાનંતી મા મૂઢા માનુષિમ તનુમાસિત પરમ ભાવ મજાનંતો મમ ભૂત મહેશ્વર. આ શ્લોક બહુ મહત્વનો છે, ખૂબ સમજવા જેવો શ્લોક છે. કે ભગવાન એમ કે છે કે જયારે મનુષ્ય રૂપે અવતરું ને, ત્યારે મૂર્ખ લોકો મારો ઉપાસ કરે છે. તેઓ સચરાચર, ચર અને અચર, આગળના શ્લોકમાં કીધું ને, ચર અને અચર, તો એના સર્વોપરી સ્વામી તરીકે મારી દિવ્ય પ્રકૃતિને જાણતા નથી. ભગવાન એમ કે છે કે ઓછી બુદ્ધિ વાળા છે, એને નહીં સમજાય. અને આમે જો આ જગતની ખાસિયત છે કે ખરેખર જે ભગવાન છે ને, એને એક ભગવાન નહીં માને, બાકી બધાને ભગવાન માનશે.
બધાને ભગવાન માનશે, ખાલી એક ખરેખર જે ભગવાન છે ને એને ભગવાન માનવા માટે માણસો તૈયાર નથી. બાકી આમ જોઈએ તો દર મહિને એક નવા નવા ભગવાન લઈ આવે છે માણસો, બરાબર. બધા સંપ્રદાયમાં પોતપોતાના ભગવાન સ્થાપિત કરીને બેઠા છે પૂર્ણ પુરુષોત્તમ. આપણા સંપ્રદાયમાં આપણે કહીએ છીએ ગૌરાંગ મહાપ્રભુ ભગવાન છે, બરાબર. પણ ગૌરાંગ મહાપ્રભુ આવ્યા એને શું કીધું આપણને? તો કે નહીં, કૃષ્ણની ભક્તિ કરો, હું ભગવાન નથી. કારણ કે એ છન્ન અવતાર છે. મહાપ્રભુ છે કેવો અવતાર છે? છન્ન અવતાર છે, ગુપ્ત. ગુપ્ત બધા માટે નથી. એ અત્યંત બુદ્ધિશાળી માણસોને જ ખબર છે ગૌરાંગ મહાપ્રભુ પોતે પણ કૃષ્ણ જ છે. પણ એ કૃષ્ણ આવ્યા છે એના માટે, તો કે ભાઈ મહાપ્રભુ આવ્યા છે એના માટે કૃષ્ણની ભક્તિ આપવા માટે. તો આપણે ઇસ્કોન કઈ નવા કોઈ ભગવાન લઈ આવ્યા તમારી સામે? નહીં. તમારા ને મારા બાપ દાદા પરદાદા જેની ભક્તિ કરતા હતા ને, બરાબર, જે નરસિંહ મહેતા જેની ભક્તિ કરતા, સંત બોડાણા જેની ભક્તિ કરતા હતા, મીરાબાઈ જેની ભક્તિ કરતા, એ જ અમે તમારી સામે લઈને આવ્યા છીએ, કૃષ્ણ અને રામ. આમાં કોઈ નવું નથી, બરાબર. તો ખરેખર જે ભગવાન છે એને ભગવાન નથી માનવા, એ આ જગતની ખાસિયત છે. બીજા બધાને ભગવાન માનશે, બરાબર ને. તો એટેન્ડન્સ ની હું ફરીથી તમને રિમાઇન્ડર આપી દઉં છું, તમે બધા એટેન્ડન્સ ભરજો, બરાબર. કેટલાય બધા બાબા, ચમત્કારી બાબા હોય, આમ કરીને કહેવાય કે નારિયેલ કાઢે, આમ કરીને ભભૂતિ કાઢે, એ બધાને આપણે માનશું, પણ બસ ભગવાનને ભગવાન નહીં માને. એટલે ભગવાન એમ કે છે કે હું મનુષ્ય સ્વરૂપે અવતરું ને, અહીંયા મનુષ્ય રૂપે લખેલું છે, ભગવાન મનુષ્ય નથી. વેદોમાં ભગવાનને કપટ મનુષ્ય તરીકે ઉલ્લેખ આપેલો છે, કપટ મનુષ્ય. એ લાગે છે તમને કૃષ્ણ આવે છે તો એવું લાગે છે કે આપણા જેવા છે, લીલા બધી આપણા જેવી કરે છે, બધું કરે છે, આપણને એવું લાગે, લગ્ન થાય બધું થાય, આપણને એવું લાગે, પણ એ કેવા છે? કપટ મનુષ્ય છે. ખરેખર મનુષ્ય નથી, ભગવાન છે, પરમ તત્વ છે, ઈશ્વર છે, બરાબર. એટલા માટે ભગવાન એમ કે છે કે હું મનુષ્ય રૂપમાં આવું ત્યારે ઉપવાસ કરે છે, અને કરે છે ને. ભગવાન સ્વયં દ્વાપર યુગમાં આવ્યા ત્યારે શિશુપાલ, દુર્યોધન, દુશાસન શું કરતા હતા? બરાબર, ઉપવાસ કરે. ઘણા બધા મંદિરે જાય ને ઇમોશનલ થઈ જાય, મંદિરમાં દર્શન કરતા કરતા રડતા હોય. એક પ્રસંગ છે મને યાદ આવે છે, તો એક માતાજી દર્શન કરવા આવ્યા ને આમ રડતા હતા. પ્રભુજીએ પૂછ્યું શું કામ રડો છો? તો કે મને બહુ દુઃખ થાય છે. તો કે કા? તો કે કૃષ્ણ બિચારાના જીવનમાં કેટલી બધી ટ્રેજેડી હતી, કાંઈ કે એનો જન્મ થયો, કે જેલમાં જન્મ થયો, કે પછી કે માતા પિતાથી વિરહ થઈ ગયો, પાલન કોઈક બીજાએ કર્યું, બરાબર, માન માન મોટા થયા, કેટલા બધા રાક્ષસોનું એના ઉપર વારંવાર આક્રમણ થયું, બરાબર. પછી તો કે એના મામાઈ કેવાય, કે મામાઈ કંસ જેવા તો મામાઈ, કે બરાબર, વારંવાર એનું વધ કરાવે. અને પછી એક રાધાજી એ પ્રેમ થયો, એની એ લગ્ન ના થયું, અને પાછા આમ રડતા હોય. આ ભક્તિ નથી, આ ભક્તિ નથી. કૃષ્ણના તત્વ તો જાણવા જોઈએ આપણે. આ બધું શું છે? ભગવાનની લીલા છે. કોઈ એમ કે રાધાજી એ લગ્ન નથી થયા, વૃંદાવન જાઓ, ભાંડીર વનમાં જાઓ, ભાંડીર વનમાં જાઓ તો તમને ખબર પડે કે ભગવાનના લગ્ન થયા, અને એમાં યજમાન બ્રાહ્મણ બનીને સ્વયં બ્રહ્માજી બિરાજતા હતા. અને કૃષ્ણને લગ્ન કરવાની જરૂર છે પણ શું? એ તો તમે ને હું વિચાર કરીએ છીએ, આપણે ભૌતિક જગતમાં કરીએ. કૃષ્ણ શું કામ કૃષ્ણ રાધાજી લગ્ન કરે? શ્રી કૃષ્ણ ચૈતન્ય, રાધા કૃષ્ણ નાહી અન્ય. રાધા અને કૃષ્ણમાં તફાવત છે શું કે બેને લગ્ન કરવા પડે? તો આપણે લગ્ન કરવા પડે. રાધા અને કૃષ્ણમાં શું તફાવત છે? કોઈ રાધા એ કૃષ્ણ છે ને કૃષ્ણ છે રાધા છે, શું તફાવત છે એની અંદર કે બંને લગ્ન કરવા પડે? આપણે બધા એના અંશો છીએ. તો રાધાજી તો એની શક્તિ છે, આહલાદની શક્તિ, એનામાંથી ઉત્પન્ન કરીને એની યારે શું લગ્ન કરે? છતાં પણ એ આવ્યા હતા, લગ્ન કરેલા છે. તો આવી ફિલોસોફી જાણતા ના હોય એટલે આ બધું પ્રોબ્લેમ થાય. બિચારા રામ, બિચારા કૃષ્ણ, એટલા ભગવાન કે છે, બરાબર. આપણે આની પેલા લેવલ 1 માં ચર્ચા કરતા હોય, ખરેખર ભગવાન શેના માટે આવે? ઓલા પીએમ હોય જેલની વિઝિટે જાય, શું લેવા વિઝિટ કરવા જાય? ઓલા ત્યાં બધા હોય એ બધાને એમ થાય જો આપણે 420 ને આ 420, જો આવી ગયા ને જેલમાં, આ જેલમાં આવી ગયા, હા કઈક ચોરી કરી છે. અરે આવ્યા એટલા માટે જેલર ને પૂછે કોઈ સુધરે એમ છે તો સજા ઘટાડો. કૃષ્ણ આવે, ગૌરાંગ મહાપ્રભુ એટલા માટે આવે, કોઈ સુધરે એમ છે તો ત્યારે એમ કે ના 66 જણા છે લેવલ 2 માં કન્ટિન્યુટી જાળવીને બેઠા છે, બરાબર. અને આ બધા એટેન્ડન્સ અમુક ભરે છે, અમુક નથી ભરતા, એ બધાને વોર્નિંગ આપેલી છે પણ એ સુધારવાનો પ્રયત્ન કરે છે, એમ ભગવાન કહે છે, બરાબર. એટલે એટેન્ડન્સ ભરજો, સાધના ચાર્ટ ભરજો, બરાબર. કારણ કે ભગવાનનું ધ્યાન છે આપણા ઉપર. તમારી જે કઈ પ્રોસિજર છે દરેક તમારી મુવમેન્ટ ઉપર ભગવાનનું ધ્યાન છે. તમે કેટલા સિરિયસ છો કૃષ્ણ જોઈ રહ્યા છે, તો જોવે છે કેટલા સિરિયસ છે, તો કે હા એટેન્ડન્સ અને સાધના ચાર્ટ વાળા 65 માંથી 50 જણા છે. ઓકે, તો 50 જણાની સજા કેટલી? તો કે અનંત જન્મોની. પણ વાંધો નહીં, સિરિયસ છે ને એ લોકો, એને આ જન્મ પછી ધામમાં મોકલી દેજો મારી પાસે. અને સિરિયસ નથી એ બધા
તો કે એ ભલે હજી 2-4 જન્મ સુધી ગોથા મારે, એટલે ગોથા મારવા હોય તો એટેન્ડન્સ અને સાધના ચાટ નહીં ભરતા, ભગવાન પોતે કહે છે. પછી મને નહીં કહેતા મેં નહોતું કીધું તમને, બરાબર છે. એટલે ભગવાન એટલા માટે અને આ શ્લોકની અંદર જે શબ્દ છે અજાનંતો અને અવજાનંતી, આમાં 3 શબ્દ છે. એક તો જાનંતી, અને એક અજાનંતી, અને એક અવજાનંતી. આ 3 શબ્દના અર્થ છે ને એ સમજવા બહુ જરૂરી છે. જો જાનંતી એટલે કે જાણે છે, ભગવાનને તત્વ તો જાણે છે, એનો વાંધો નથી, કૃષ્ણ ધામમાં જવાના છે. બીજું અજાનંતી, અજાનંતી એટલે જાણતા જ નથી, ખબર જ નથી કૃષ્ણ ભગવાન છે કે નહીં, કઈ એકદમ કોરી પાટી. અમેરિકન બધા હતા કોરી પાટી. અને અવજાનંતી એટલે ખબર છે, ભગવદ્ ગીતા ઘરમાંય છે, કોઈકના મોઢે સાંભળ્યું છે, છતાં તો કે ના, અમારા પૂર્ણ પુરુષોત્તમ જુદા છે, અમારા સંપ્રદાયમાં અમારા ભગવાન જુદા. કૃષ્ણ તો કે ના એ ભગવાન, રામ એ ભગવાન નહીં. અવજાનંતી છે ને સૌથી અઘરું હોય ને અવજાનંતી છે. કૃષ્ણ વિશે ગેરસમજ વધુ અધમથી અધમ યોનિમાં ગતિ કરાવશે આપણને. અજાનંતી હશે ને વાંધો નહીં. એક વખત એક વ્યક્તિ છે ને હાર્મોનિયમ શીખવા આવે છે એક ગુરુ મહારાજ આગળ, બરાબર. તો પૂછે છે મહારાજ કે હાર્મોનિયમ તમે શીખેલું છે કે નથી શીખેલું? જો એ કે ક્યાંક શીખેલું હોય ને તો ફી 400 રૂપિયા, અને નો શીખેલું હોય ને પહેલેથી શીખેલું તો 200 રૂપિયા. આવું શું કામ હશે તમે મને કહો? શીખીને આવ્યો હોય તો 400 રૂપિયા અને ના શીખેલી હોય 200 રૂપિયા, કારણ શું? પરિપાટીમાં લખવું ઈઝી છે એઝ કમ્પેર્ડ ટુ જે છે એને ઇરેઝ કરીને ફરીથી લખવું. ઓલું ખોટું શીખેલું છે ને એ ભૂલવાડાવાના 200 રૂપિયા, નવું શીખડાવવાના 200 રૂપિયા. ખોટું ક્યાંકથી શીખી આવ્યો છો ને ભૂલવાડાના 200 રૂપિયા વધારે. એટલે આવી રીતના શિલ પ્રભુપાદજી અમેરિકા ગયા ને તો ઓલા બધા હિપીઝ હતા ને, બધા કોરી પાર્ટી હતા, કાંઈ ખબર જ નહીં કોણ ભગવાન, હું મોજ મજા કરવાની, જલસા કરવાની. ત્યાં જઈને ભગવાનનું નામ આપી દીધું, બધાએ સ્વીકાર લીધું, હા યસ કૃષ્ણ ભગવાન છે, બરાબર. તરત બધાએ ભગવાનના અનન્ય ભક્ત થઈ ગયા. અહીંયા આપણને એમ કહેતો, અચ્છા કૃષ્ણ ભગવાન છે, શિવજી કોણ છે? હા, તો વિષ્ણુજી કોણ છે? અચ્છા અમારા કુળદેવી કોણ? તો ભાઈ અમારું રક્ષણ તો એ કરે છે, જય મોગલમાં, જય મેલડીમાં, જય ચામુંડમાં, ઘણા તો જય સાઈ બાબા, જય સહજાનંદ સ્વામી, પૂર્ણ પુરુષોત્તમ. અચ્છા તો કૃષ્ણ કોણ? એ પૂર્ણ પુરુષોત્તમ છે. અહીંયા મત પરતરમ નાન્યતમ કિંચિદ અસ્તિ ધનંતે 7.7 માં કહે છે ક્લિયર કટ. તો શું કૃષ્ણ ખોટું બોલે ત્યાં? પૂર્ણ પુરુષોત્તમ એ છે તો આ કોણ છે? અવજાનંતી. ખૂબ જ અઘરું છે અવજાનંતી. બહુ ધ્યાન રાખવાનું કોનું સાંભળો છો, કયા મંદિરમાં વિઝિટ કરો છો, બરાબર ને, કોના પ્રવચનો સાંભળો છો. અવજાનંતીના પ્રવચનો સાંભળ્યા ને આપણામાં અવજાનંતી આવવાનું છે. અલ્ટિમેટલી આપણે પણ કૃષ્ણથી કેવાય ઈર્ષા કરવા માંડશું, અને એના કરતા ન જાણવું વધારે બેટર છે. અહીં શું કે છે? અજાનંતી છે ને એ છે ને કોક દીક જાનંતી થઈ જશે, એ કોક દીક જાણી લેશે, એને ઈઝી પડશે. હમણાં કીધું ને કોરી પાર્ટીમાં એકડો ગોટવો ને એ સહેલો, પણ કેટલું બધું ગોટાળા લખેલા હોય ને એને બધું ભૂસવું ક્લિયર કરવું, પછી એમાં એકડો લખવો બહુ અઘરો. એટલે આપણે બધા ભારતીયોનો પ્રોબ્લેમ એ જ પડ્યો. શિલ પ્રભુપાદજીએ 35 વર્ષ મહેનત કરી ભારતની અંદર, ઓછી અહીંયા પ્રયત્ન નથી કર્યા, 35 વર્ષ મહેનત કરી. આપણે બધા શું કીધું? અમને જ ખબર જ છે કૃષ્ણ કોણ છે, અમે બધું જાણીએ જ છીએ. પ્રભુપાદજી રોડ ઉપર ફરતા હતા લીફલેટ લઈને, રોડ ઉપર દિલ્હીની અંદર રેસ્ટોરન્ટમાં જઈ ધક્કા મારતા હતા. એક વખત તો એ બપોરના જતા હતા લીફલેટ લઈને, અને એ ખૂબ જ તડકો હતો ને બેભાન થઈને પડી ગયા હતા. વિચાર કરો તમે, એ કઈ ઓછી મહેનત કરેલી છે. આપણે કદર નથી ખરેખર એની, બરાબર. એ લીફલેટ લઈને ભાગવતમ બધાને બોલાવતા કે આવો હું તમને ભાગવતમ સમજાવું, આવો હું તમને શીખડાવું, બરાબર. આપણે બધા દોઢ ડાયા છીએ, અમે તો જાણીએ છીએ ભગવાન, અમને ખબર છે. એટલે અમેરિકા ગયા, એના ગુરુ મહારાજે એટલે આદેશ આપ્યો હતો તું જા. અને અમેરિકા જાય છે 10 વર્ષમાં 10,000 શિષ્યો, 108 મંદિરો. અહીંયા 35 વર્ષમાં ના થયું. અહીંયા આપણે બધા દોઢા હતા એટલા, બરાબર ને, ત્યાં ઇઝીલી, બરાબર. એટલે અવજાનંતી છે ને એ બહુ અઘરું છે, એના કરતા અજાનંતી સારું. જાનંતી તો બેસ્ટ છે, એટલે આપણે જાનંતી થવાની કોશિશ કરી રહ્યા છીએ, બરાબર. તો હવે આવા જે માણસો હોય, કેવા અવજાનંતી વાળાની વાત થાય છે. આ બે શ્લોક કનેક્ટિંગ છે કે આવા જે અવજાનંતી જે ઉપવાસ કરતા હતા ને ભગવાનનો, શિશુપાલ, દુર્યોધન, દુશાસન, અત્યારે કેટલા નિરાકારવાદીઓ, ભગવાન તો નિરાકાર છે. અચ્છા તાર પપ્પાનો આકાર છે? તો કે હા એનો નાક કાન મોઢું. દાદાનો? તો કે હા દાદાનો છે. પરદાદાનો? તો કે હા એનો અમે ફોટામાં જોયો હતો ને, બરાબર. પરદાદાને અમે ફોટામાં જોયા હતા, મોટી મોટી દાઢી, મૂછું, નામ કાકડા ચડાવીને એનો આકાર. અચ્છા તો પરમ પિતા? તો કે ના એનો આકાર નથી. અચ્છા તાર પપ્પાનો આકાર છે, દાદાનો આકાર છે,
એના દાદાનો આકાર છે પણ કૃષ્ણનો એકનો જ આકાર નથી. આ બધા નિરાકાર વાળા મૂર્ખાઓનો ફિલોસોફી. શીલ પ્રભુપાદજી ક્લિયરલી કે રાસ્કલ શબ્દ વાપરે. તમે ક્યારેક પ્રભુપાદજીના લેક્ચર જો સાંભળો, પ્રભુપાદજી એકદમ બેબાક રાસ્કલ જ કે કૃષ્ણ નથી, માટે બધા રાસ્કલ છે, બધા અસુરો છે. બરાબર. તો આવા જે છે કે આવી રીતના મોહગ્રસ્ત થયેલા છે, તેઓ આસુરી તથા નાસ્તિક વિચારો પ્રત્યે આકર્ષે. જો કૃષ્ણને ના માનીએ તો શું થાય? કૃષ્ણને ના માનવામાં તમે આસુરી અને નાસ્તિક વિચારો પ્રત્યે આકર્ષાવ, અને તો પછી શું થાય? મોઘ આશા. તમારી ગમે તે તમારી આશા છે, શેની? મોઘ. મોઘ એટલે મુક્તિ. તમે ગમે એટલા અષ્ટાંગ યોગ કરી લો, તમે યમ નિયમનું પાલન કરી લો, હિમાલયની ગુફામાં જઈને બેસીને કરો ઓમ, ભગવાન કે મોઘ આશા, બધું વ્યર્થ છે. પછી મોઘ કર્માણો. મોઘ કર્માણો એટલે સકામ કર્મ. તમે કરી લો, દાન કરી લો, પુણ્ય કરી લો, સારા કર્મો કરી લો, બધું કરી લો, વૃદ્ધાશ્રમો બનાવી લો, હોસ્પિટલો બનાવી લો, અનાથાલય બનાવી લો, કરી લો. મોઘ કર્માણા, બધું વ્યર્થ છે, ભગવાન કહે છે. અને મોઘ જ્ઞાન. તમે વેદો વાંચી લો, તમે 4 વેદો કંઠસ્થ કરી લો, હજારો શ્લોક તમે યાદ કરી લો, પુરાણો વાંચી લો, ઉપનિષદો વાંચી લો, પણ ભગવાન કહે છે મોઘ જ્ઞાન, બધું વ્યર્થ છે, બધું વ્યર્થ છે. જો તમે અવજાનંતી છો તો જાનંતી થવું પડશે. તત્વતઃ કૃષ્ણને તમે જાણો છો, કારણ કે વેદોનો સાર શું છે? વેદેશ્ચ સર્વેર અહમ એવ વેદ્યો. વેદો જાણીને મને જાણવાનો છે. કૃષ્ણ તો બહુ ક્લિયરલી કહે છે 15.15 ની અંદર. બરાબર છે. તો શું થાય? તો કે નાસ્તિક વિચારો પ્રત્યે આકર્ષાય અને એની મુક્તિની આશા, સકામ કર્મો, જ્ઞાનનું સંવર્ધન, બધું વેસ્ટ જાય, વેસ્ટ ઓફ ટાઈમ. હજારો વર્ષો સુધી તપસ્યા કરીએ પણ કૃષ્ણને ભગવાન નથી માનતા તો ભગવાન પ્રાપ્ત નથી થતું. બરાબર ને? પતન પતન ને પતન થવાનું છે. બરાબર. એટલે દુરાત્માનું ભાગ્ય શું છે? ભગવાન એના ભાગ્ય વિશે વાત કરે છે. રાક્ષસીને નાસ્તિક દ્રષ્ટિઓથી આકર્ષિત થઈ. હિરણ્યકશિપુ, બરાબર, ત્રિલોક ઉપર હાહાકાર મચાવીને બેઠો હતો. બરાબર. છતાં ભગવાન આવીને એનો વધ કરી દે છે. અલ્ટિમેટલી શું થાય છે? નાસ્તિક વિચારો પ્રત્યે આકર્ષાય. બધાને શું કહેતો હતો? હું ભગવાન છું. ને પ્રહલાદ મહારાજ બધાને શું કહેવા છે? ના, મારા પપ્પા ભગવાન નથી, ભગવાન તો વિષ્ણુ છે, ભગવાન તો કૃષ્ણ છે. બરાબર ને? તો હમણાં જ આપણે હોલિકા દહન કર્યું ને પરમ દિવસે, તો આપણે નરસિંહદેવ યાદ આવવા જોઈએ. ગૌર પૂર્ણિમા આવે તો ગૌરાંગ મહાપ્રભુ યાદ આવવા જોઈએ. આ વખતે જેને ઉપવાસ નથી કર્યા એને આવતા વખતે હું કઉ છું કે ઉપવાસ થવા જોઈએ. સૌથી બેસ્ટ નિર્જળા. નિર્જળા ના થાય તો સજળા. પાણી પી લો તમે. સજળા નથી થતા, સફલા. એટલી સફલા તો કરો. સવારથી સાંજ સુધી તમારે જેટલું ફ્રૂટ ખાવું એટલું ખાવ. ફ્રૂટ ખાવાની છૂટ. સફલા. નિર્જળા બેસ્ટ ગૌરાંગ મહાપ્રભુ માટે, કારણ કે સન્યાસી. આપણા માટે તો સંન્યાસ લીધો હતો ને. આપણો બધાનો ઉદ્ધાર, આપણા જેવા પતિત જીવોનો ઉદ્ધાર કરવા માટે તો આવ્યા હતા. એના માટે આપણે એટલું ના કરી શકીએ? કરવું જોઈએ. એનાથી એના પ્રત્યે આપણો સંબંધ છે સ્થાપિત થાય. બરાબર. ખૂબ જરૂરી છે. આગળ મહાત્મા નસ્તુ મામ પાર્થ દેવી પ્રકૃતિમાં આશ્રિત. અહીંયા મહાત્મા શબ્દની ભગવાન વ્યાખ્યા આપે છે. મહાત્મા કોને કહેવાય? આપણે તો ગમે એને મહાત્માનું લેબલ આપી દીધું છે, પણ નહીં. મહાત્મા એટલે શું? દેવી પ્રકૃતિમાં આશ્રિત. જે દેવી પ્રકૃતિના આશ્રયમાં છે. દેવી પ્રકૃતિ એટલે શું? દેવી પ્રકૃતિ એટલે ભગવાનની પોતાની યોગમાયા શક્તિ, ભગવાનની પોતાની શક્તિના આશ્રય. અને બીજો આનો અર્થ છે ભગવાનના જે સક્સેશન એટલે કે પરંપરામાં આવે જે ગુરુ છે એના આશ્રય રહેલા એને પણ દેવી પ્રકૃતિમાં આશ્રિત કહેવાય. તો એ શું કરે? ભજંત્ય અનન્ય મનસો, અનન્ય મનથી ભક્તિ કરે. જ્ઞાત્વા ભૂતાદિન અવ્યય. હે પાર્થ, હવે મોહગ્રસ્ત થયેલા હતા એની વાત થઈ ગઈ ને. હવે જે મોહગ્રસ્ત નથી એની વાત છે, મતલબ જે મહાત્માની વાત થાય છે. તો એ બધા કેવા હોય છે? તો કે દેવી પ્રકૃતિના રક્ષણમાં. આ કયો પ્રસંગ છે? આ બાજુમાં છે ફોટો, બોલી જાવ. માધવેન્દ્રપુરીનો જે શ્રીનાથજી ભગવાનને લઈને આવ્યા હતા. યસ, એક્ઝેક્ટલી. લેવલ 1 માં આખો પ્રસંગ હું લેતો હોઉં છું, એટલે અહીંયા હું પ્રસંગ લેવાનો નથી. તમને બધાને યાદ હોવું જોઈએ કે કોણ છે, શું છે અને શું પ્રસંગ હતો. અનન્ય ભક્તિની વ્યાખ્યા માટે માધવેન્દ્રપુરી. તો માધવેન્દ્રપુરી ની પ્રસંગ લીધો હતો આપણે. તો મહાત્મા પુરુષો કોને કહેવાય? દેવી પ્રકૃતિમાં આશ્રિત. અને અહીંયા ગુરુનું શેલ્ટરની વાત છે. એકચ્યુઅલી દેવી પ્રકૃતિ એટલે શું છે? પ્રામાણિક ગુરુ ના શરણે જવું. કારણ કે એ ભગવાનની જે કૃપા શક્તિ છે ને, જે મર્સી છે ને, એ આપણને આપે. એક ગુરુ છે, આપણને શિક્ષા આપે, આપણને નામ આપે, આપણને એક આધ્યાત્મિક નામ આપે. આપણું ભૌતિક નામ તો છે, આપણને આધ્યાત્મિક નામ આપે, ગાઈડન્સ આપે. અજ્ઞાનમાંથી આપણે જ્ઞાનમાં લઈ જાય, અંધકારમાંથી પ્રકાશમાં લઈ જાય, તો એને કહેવાય દેવી પ્રકૃતિમાં આશ્રિત, ગુરુનો આશ્રય.
બરાબર. એટલે મહાત્મા એટલે કોઈ નામથી મહાત્મા ના બની શકાય. મહાત્માનો અર્થ ભગવાન અહીંયા સમજાવે છે કે એક તો એ ભગવાનની પોતાની શક્તિના અંડરમાં હોય, નહીં કે માયા. આપણે બધા તો શેમાંથી માયામાં ડૂબેલા છે. આપણે જેને મહાત્માનું બિરુદ આપી દીધું એ બધા માયામાં જ ડૂબેલા હતા એકચ્યુઅલી. કારણ કે જે ભગવાનના શરણે નથી બધા માયામાં છે. બરાબર. તો પ્રકૃતિના રક્ષણમાં હોય છે. કોની? ભગવાનની. ગુરુના શરણે હોય છે. અને સંપૂર્ણપણે શું કરતા હોય તો કે અનન્ય ભક્તિ. મહાત્મા કોને કહેવાય? જે અનન્ય ભક્તિ કરતા હોય એને મહાત્મા કહેવાય. આ જ વસ્તુ 13મા અધ્યાયમાં જ્ઞાનની વ્યાખ્યા આવશે ત્યારે ભગવાન કહેશે કે અનન્ય ભક્તિ, ગુરુ શરણાગતિ હોય એને જ્ઞાની કહેવાય છે. બરાબર. આગળ વધીએ. હવે આ મહાત્માઓ શું કરતા હોય? જો આ 9.14મો જે શ્લોક છે ને એ આપણી મુવમેન્ટ છે. હરે કૃષ્ણ આંદોલન છે, આપણી જે મુવમેન્ટ છે આ છે. શું છે? અને બીજું આખી ભગવદ્ ગીતાના 700 શ્લોકો 18 અધ્યાયોમાં લગભગ સેન્ટરનો શ્લોક છે ને, સેન્ટરની નજીકનો શ્લોક આ છે 9.14. સતતમ કીર્તયંતો મામ યતંતસ્ય દ્રઢવ્રત નમસ્તસ્ય મામ ભક્ત્યા નિત્યયુક્તા ઉપાસતે. શું કે છે? સતતમ કીર્તયંતો મામ. એ મહાત્મા શું કરતા હોય તો કે સતત મારા મહિમાનું નિત્ય કીર્તન કરતા હોય. સતત. ઘણા બધા એમ કે તમે બધા 16 માળા કરો છો. ક્યાં લખ્યું છે 16 માળા કરવાનું? અરે ભગવદ્ ગીતામાં તો સતતમ કીર્તયંતો મામ લખ્યું છે. શ્રી પ્રભુપાદજી કહે છે ભગવદ્ ગીતામાં તો શું લખ્યું છે? સતતમ. થાય છે સતતમ તમારાથી મારાથી? નથી થતું ને. સવારથી લઈને રાત સુધી 24 કલાક હરિદાસ ઠાકુર કરતા હતા સતતમ. સનાતન ગોસ્વામી, રૂપ ગોસ્વામી, જીવ ગોસ્વામી, રઘુનાથ દાસ, રઘુનાથ ભટ્ટ, નરસિંહ મહેતા, સંત બોડાણા, મીરાબાઈ આ શું કરતા હતા? સતતમ કીર્તયંતો મામ. સતત કરતા. આપણે કરીએ છીએ? નથી કરતા. એટલા માટે ગુરુ આવે. કોણ આવે? ગુરુ આવે. એને શું કે? 16 માળા. પેલા ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ આવ્યા ને એને કીધું કે 64 માળા, એક પણ ઓછી નહીં, 64 રાઉન્ડ. શ્રી પ્રભુપાદજી અમેરિકા ગયા કે આ ક્યાંથી 64 માળા કરશે? 16 માળા. ચલો હું ગેરંટી લઉં છું 16 માળા કરશો, 4 નિયમોનું પાલન કરશો ને, ભગવદ્ ગીતા ભાગવતમ વાંચશો ને, ધામમાં લઈ જવાની ગેરંટી મારી છે. શ્રી પ્રભુપાદજી કહે છે આટલું જ કરવાનું, 16 રાઉન્ડ. એટલે બધા એમ કે ને ક્યાં લખ્યું છે માળા કરવાનું, ક્યાં લખ્યું છે જપ કરવાનું? યા સતતમ કીર્તયંતો મમ. કીર્તયંતો એટલે શું છે? કીર્તન બ્રોડ સેન્સમાં છે. કીર્તન એટલામાં બધું આવી ગયું. જપ કરવાનું, ભગવદ્ ગીતા વાંચવાની, ભાગવતમના ક્લાસ, ભગવદ્ ગીતાના ક્લાસ, ભગવાનનું નામ સ્મરણ, બધું કીર્તન એટલે શું? બરાબર. અને કેવી રીતના? યતંતશ્ચ દ્રઢ વ્રત. દ્રઢ નિર્ણય લેવાનો. 16 રાઉન્ડ તો હું કરીશ જ. હું સાધના ચાર્ટ તો ભરીશ જ. કે છે દ્રઢ વ્રત. જો ભગવાન આજ વારંવાર તમને કહી રહ્યા, તમે ભરતા નથી બધા. ભગવાન સ્વયં આજે કહી રહ્યા છે યતંતશ્ચ દ્રઢ વ્રત. દ્રઢ નિર્ણય લઈશ કે ના ગમે તે થાય સાધના ચાર્ટ ભરીશ, એટેન્ડન્સ લિંક તો હું ભરીશ. એવું નહીં કે ના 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 મને ઈચ્છા પડે એમ કરું. નહીં, દ્રઢ નિર્ણય લેવાનો. અને પછી નમસ્તસ્ય મામ ભક્ત્યા. મારા ભક્તો શું કરે છે? જ્યારે જ્યારે સમય મળે દંડવત પ્રણામ કે ને બધા એમ કે ક્યાં લખ્યું છે? મંદિરે જઈને નમસ્કાર કરવાનો. આખી ભગવદ્ ગીતામાં વારંવાર આવે છે નમસ્કાર કરવાના, નમસ્કાર કરવાના. વિગ્રહને નમસ્કાર કરીએ. કોને? ઘણા બધા મૂર્ખાઓ એમ કે તમે મૂર્તિ પૂજામાં માનો છો. અરે ભાઈ મૂર્તિ પૂજા નથી, આને વિગ્રહ પૂજા કહેવાય. મૂર્તિ અને વિગ્રહમાં ફરક છે. તમે નિરાકાર ભગવાનને ધારો કે નિરાકાર પણ ભગવાનનું એક પાસું છે, આપણે ના નથી પાડતા, પણ ભગવાનને તમે નિરાકાર માનશો તો તમે ક્યાં નમસ્કાર કરવા જાશો? તમે કોનું કીર્તન કરશો? તમે કોને ભોગ લગાડશો? તમે કોની સેવા કરશો? નિરાકારમાં કાંઈ ના થાય ભાઈ. અઘરું થઈ જાય. નિરાકારની ઉપાસના કરવા વાળા કેટલાય અખાડા ખોલીને બેસી ગયા અને ફોર્ચ્યુનરમાં ફરવા માંડ્યા, ફરીથી આવી ગયા સંસારી જીવનમાં. કાંઈ ના થાય. બરાબર. વિગ્રહ પૂજા છે કારણ કે એ આ યુગ ધર્મ છે. ભગવાનનું નામ. બરાબર. નિત્યયુક્તા ઉપાસતે. ડીટી વર્શિપ ની ભગવાન છે વાત કરી રહ્યા છે વિગ્રહ પૂજા ઉપર. બરાબર. બાકી જો આપણે કોઈકને એક બે વખત જોયા હોય તો એનું ચિંતન થાય. એકાદ વખત વૃંદાવન ગયા હોય, રાધા શ્યામ સુંદર ને જોયા હોય ને તો પછી એમ થાય કે ના ના શ્યામ સુંદર ને જોયા છે, મળવા જવું છે એકવાર. માયાપુર ગયા હોય, પંચતત્વને ક્યારેક જોયા હોય ને એક વખત, તો ગૌરાંગ મહાપ્રભુ પ્રત્યે પ્રેમ થાય કે ના ના કોણ 5 ને આવું પડ્યું. તમે વિચાર તો કરો. દ્વાપર યુગમાં તો કૃષ્ણ એકલા આવ્યા હતા ને. કળિયુગમાં ભગવાન કે ના ના એકલો નહીં, 5 ભેગા મળીને જાય. 5 ભેગા આવે. કૃષ્ણ આવે, રાધાજી આવે, નારદજી આવે, શિવજી આવે, મહાવિષ્ણુજી આવે. બરાબર. અને સ્વયં બલરામજી ભેગા. આપણે કે બધા 5 ભેગા મળી જાય. કાં તો કે આ બધા એનો કે ઉદ્ધાર કરવો, આ બધા પતિતોનો ઉદ્ધાર કરવો બહુ અઘરો, ચાલો આપણે બધા મળીને જાય. તો 5 આવે. પંચતત્વ છે. બરાબર ને. જાય આપણે તો પ્રેમ આવે, વિગ્રહ. બરાબર. તો દ્રઢ સંકલ્પ પૂર્વક પ્રયાસ કરવાનો. અને શું કરવાનું? નિત્ય યુક્તા ઉપાસતે. ભગવાનની રોજ ઉપાસના કરવાની, રોજ મંગલા આરતી કરવાની.
બરાબર, આપણો ધર્મ છે. સતતમ કીર્તયંતો મામ યતંતશ્ચ દ્રઢ વ્રત. પ્રહલાદ મહારાજ છે દ્રઢ હતા ને, ભગવાન તો કૃષ્ણ જ છે. તમારે જે કઈ કરવું એ કરો. હિરણ્યકશિપુ કરતા હતા કે નહીં? આમ મારી નાખે તેમ માન, તો એને ક્યારે ડાઉટ થયો? આપણે હોય તો, આપણા ઉપર કઈક મુશ્કેલી આવી હોય તો? નરસિંહ મહેતા ના એક પુત્ર સામળસાનું મૃત્યુ થઈ જાય. એમની પત્નીનો વિશ્વાસ ડગી જાય છે. ના ના, હું તમારા કૃષ્ણમાં નથી માનતી, મને ખબર નથી તમારો ભગવાન હોય કે ના હોય. નરસિંહ મહેતા શું કે છે? ના ના છે. ઇવન એ પત્નીનું મૃત્યુ થઈ જાય તો એ શું કે નરસિંહ મહેતા? નહીં, મને મારા કૃષ્ણમાં પૂર્ણ વિશ્વાસ. આને કહેવાય દ્રઢ વિશ્વાસ. જો ગુડી ટાઈમ હોય ને ત્યારે ભક્તિ તો થઈ જાય, બહુ ઈઝી છે. સારું સમય ચાલતો હોય ને ભક્તિ થઈ જાય. પણ જયારે એક ડાઉનફોલ આવે ને જીવનમાં, ત્યારે જો ભક્તિ ચાલુ રહે ને તો સમજવાનું કે નહીં, આપણે બરાબર ભગવદ ગીતા સમજ્યા છીએ. કોઈ સ્વજનનું મૃત્યુ થઈ જાય, બિઝનેસમાં નફો નુકસાન થઈ જાય, કઈ આવું જયારે થાય તો સમજવાનું કે નહીં, ઇટ્સ ઓકે, આપણે થોડુંક ભગવદ ગીતા સમજ્યા છીએ. બરાબર ને? તો આ રીતના 15મા શ્લોકમાં કહે છે, જે અન્ય મનુષ્યો જ્ઞાન સંવર્ધન દ્વારા યજ્ઞમાં પરોવેલા રહે છે, તેઓ પરમેશ્વરને એકમેવ અદ્વિતીય રૂપે. હવે અહીંયા 3 પ્રકારના ઉપાસકોની ભગવાન વાત કરે છે. આગળ આપણે જોયું અનન્ય ભક્તિની તો વાત થઈ, પણ હવે જે ભક્તિમાં જેનું મન નથી અથવા ભક્તિ જે નથી કરતા, તો અમુક કેવા છે જ્ઞાન સંવર્ધન, વેદો વાંચી અને અલ્ટિમેટ ક્યાં પહોંચે? તો કે અદ્વિતીય. અદ્વિતીય એટલે અવ્યક્ત રૂપ, ભગવાનનું નિરાકાર રૂપ. એક દિવસ હું તપ કરી અને હું ભગવાનમાં વિલીન થઈ જઈશ, હું ભગવાન બની જઈશ. પછી તમે ભગવાન અને હું ભગવાન. નમો નારાયણ. તમે નારાયણ અને હું નારાયણ. એક આવા છે. બીજા કેવા છે કે અનેક રૂપો ધરાવનારા, પોતાની રીતના અનેક રૂપો, એટલે એક મનોકલ્પિત, પોતાનું કલ્પિત મનોકલ્પિત રૂપને ભજે, એને પૂર્ણ પુરુષોત્તમ માની લે. આ બધા સંપ્રદાયમાં છે ને પોતાના પૂર્ણ પુરુષોત્તમ વચ્ચે રાખી દીધા હોય. હવે સંપ્રદાયના જે પ્રેરક છે એ પણ એવું કહેતા કે કૃષ્ણ ભગવાન છે. એના પોતાના શાસ્ત્રો શરૂઆતના તમે ઉઠાવી લો, બરાબર, એની પોતાની પહેલી ગાદીમાં, હું નામ નથી લેતો, એની પોતાની પહેલી ગાદીમાં જઈને તમે પૂછો કોણ ભગવાન છે, એ સ્વયં જેને એ લોકો અત્યારે ભગવાન માને છે, એ જયારે આવ્યા ને ત્યારે પેલા 7 મંદિરો બનાવ્યા ને એ રાધા કૃષ્ણના છે. જોજો, મેઇન વિગ્રહ રાધા કૃષ્ણના છે. બરાબર. અને અત્યારે એના જ ફોલોવર શું કે છે? તો કે કૃષ્ણ ભગવાન ના. તો ભગવાન કોણ છે? તો કે અમારા પૂર્ણ પુરુષોત્તમ છે. બરાબર. તો આવા જે છે કેવા છે? અનેક રૂપો ધરાવતા, અલગ કેટેગરી. અને બીજું એક વિરાટ રૂપને ભજવા વાળા છે. એ ખાલી અહીંયા ભૌતિક જગતને માને છે. જે કઈ છે અહીંયા છે, આ બ્રહ્માંડની અંદર જે કઈ અમે જોઈ છે આટલું જ. આના સિવાય બીજું કઈ ભગવાન જેવું કઈ હોતું નથી. એટલે આ 3 કેટેગરી છે. બરાબર, ભગવાન સમજાય. સૌથી અધમ કેટેગરી હોય ને એ આપણા અદ્વૈતવાદ વાળા છે. પોતે ભગવાન બનવાની જે ઈચ્છા છે ને એ સૌથી મોટી ઈચ્છા છે. મારે ભગવાન બની જવું છે, હું એક દી નિરાકારમાં વિલીન થઈ જાય. બાપુ બ્રહ્મમાં વિલીન થઈ ગયા. કોઈ બાપુ કોઈ બ્રહ્મમાં કોઈ દી વિલીન થતા નથી. ત્યાં વિલીન થવા જેવી કોઈ ત્યાં સગવડતા છે જ નહીં. કારણ કે બીજા અધ્યાયમાં કહી દીધું કે આત્મા છે એ કોઈ ઓલું કહેવાય કે લીંબુ શરબતમાં ખાંડ નાખીને ખાંડ ઓગળી જાય એવો આત્મા એવો નથી કે આ બ્રહ્મમાં ગયો ને ઓગળી ગયો. નહીં, ભગવાન ચોખ્ખું જ કે છે બીજા અધ્યાયમાં, અદ્રાવ્ય છે આત્મા. કેવો છે? અદ્રાવ્ય, અવિભાજ્ય, કટકા ના કરી શકાય, બાળી ના શકાય. ઓકે, તો હવે 15 શ્લોક સુધી છે આજે આપણે વિરામ લઈએ. આવતીકાલે આપણે 16મા શ્લોકથી આપણે આગળ વધીશું. અને આવતીકાલે ગુરુવાર છે. ઓકે, પેલા સેશન પૂરું કરી દઈએ. ચલો, તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તમે બધા ખૂબ શાંતિપૂર્વક મને સાંભળ્યો. હું તમારો બધાનો હૃદયપૂર્વક આભાર પ્રગટ કરું છું. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ, કૃષ્ણ હરે હરે, હરે રામ હરે રામ.